कामये राज्यम् न स्वर्गम् न पुनर्भवम् कामये दुःखतप्तानां प्राणिनामार्तिनाशनम् सर्वेत्र सुखिनः सन्तु सर्वे सन्तु निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखमाप्नुयात् ॐ जीवन नवला करवा अमारे जीवन नवला करवा नगर तणी महला तो मुखी वगड़े जईने वसवा पर पर सेवे जीववा करता बेहतर छेरे मरवा अमारे जीवन नवला करवा मौज शौखनु जीवन जीवी रोग नथी नो तरवा मेहनत कश थई जीवी जग मा साचा सुख अनुभववा मारे जीवन नवला करवा पोत पुताना गजा मुजबना कामु हाथे धरवा जरूर जेठनु सौ को पामे जरूर जेठनु सौ को पामे पेट न खाड़ा पुरवा अमारे जीवन नवला करवा मेहनत फूल खिले अब बागे मेहनत फूल खिले अब बागे मेहनत आंबे मरवा मेहनत नो जय गाई निरंतर मेहनत नो जय गाई निरंतर हरि चरणे चित्त धरवा अमारे जीवन नवला करवा जीवन नवला करवा अमारे जीवन नवला जीवन नवला जीवन नवला करवा पूज्य द्विवेदिया साहेब लहरी साहेब જય નારાયણભાઈ અહીંયા ઉપસ્થિત આપ સૌ સ્વર્ગસ્થ રામલાલભાઈની 98મી જન્મ જયંતીએ
આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. આ ઉપક્રમ 2001 થી પ્રોફેસર ડીએન પાઠક અને સાધનાબેને શરૂ કરેલો, અને એટલે આજના દિવસે એમનું પણ સ્મરણ કરું છું અને એમને વંદન કરું છું. અને એ ઉપક્રમ 2001 થી આજ સુધી અતૂટ રૂપે ચાલ્યો છે, અને આજે આ 22મું વ્યાખ્યાન આપણે આ પ્રસંગે સાંભળી રહ્યા છીએ. રામલાલભાઈ વિશે તમે બધા જાણો જ છો, એટલે કંઈ કહેવાનું વિશેષ નથી. પણ એમના સ્મરણમાં જો કંઈ કરવું હોય તો આનાથી બીજો ઉત્તમ ઉપક્રમ બીજો કોઈ હોઈ શકે નહીં. જ્ઞાનનું સર્જન, જ્ઞાનને વહેંચવું, જ્ઞાનને વધારવું, એ એમના જીવનનો મુખ્ય મૂળ મંત્ર હતો. ને આખી જિંદગી અનેક પ્રકારના કામો કર્યા એમણે, પણ જેમ સૂર્યમંડળની આજુબાજુ બધા ગ્રહો ફરે એમાં શિક્ષણ, જ્ઞાનનો પ્રસાર એક વસ્તુને કેન્દ્રમાં રાખીને એની આજુબાજુ એમના જીવનની પ્રવૃત્તિઓ ગોઠવે. જેટલું બહુમુખી એમનું જીવન હતું એટલું જ બહુમુખી એ આ વ્યાખ્યાન શ્રેણી પણ ચાલી છે. આમાં ખૂબ સારા વક્તાઓ મળ્યા છે. લગભગ અમે રામલાલભાઈની સ્મૃતિમાં 2 વ્યાખ્યાન શ્રેણીઓ કરીએ છીએ. એક એમની પુણ્યતિથિએ પણ કરીએ છીએ, અને એક મેં કહ્યું એમાં પાઠક સાહેબે વધારાનું શરૂ કરેલું જન્મતિથિએ પણ. જન્મતિથિએ અમે ઘણું કરીને ગુજરાતના વિદ્વાનોને, તજજ્ઞોને એમના વિચારો રજૂ કરવા માટેનું એક પ્લેટફોર્મ આપીએ છીએ. જે પુણ્યતિથિ નિમિત્તે કરીએ છીએ એમાંથી ભારતમાંથી કોઈને, સમગ્ર દેશમાંથી પસંદ કરીને. મને આજે ખૂબ આનંદ છે કે અહીંયા આપણી વચ્ચે 2 મહાનુભાવો છે, અને બંનેનું ગુજરાતના વિકાસની અંદર, ગુજરાતની આજે જે કંઈ સ્થિતિ છે એ બધામાં બહુ જ નોંધપાત્ર કોન્ટ્રીબ્યુશન, બહુ જ નોંધપાત્ર ફાળો છે. એટલે સૌ પ્રથમ તો આ ત્રણેય સંસ્થાઓ વતી હું ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું કે જયનારાયણભાઈ અને લહેરી સાહેબ બંને આ પ્રસંગ માટે ઉપલબ્ધ થયા, અને બહુ સરળતાથી ઉપલબ્ધ થયા. બંને મહેમાનોનો પરિચય આપવાની જરૂર પડે એવું નથી, કારણ કે આખું ગુજરાત એમને જાણે છે. વહીવટી નિર્ણયો, વહીવટી કૌશલ્ય, નિર્ણયોનો અમલ, આ બધાની અંદર એક નવી રીતિ ભાત પાડનાર આ બંને વ્યક્તિઓ ગુજરાતના છે, અને એ બંને અહીંયા હાજર છે. એ બંનેને હું ખૂબ ખૂબ આવકારું છું, અને દિવેટિયા સાહેબને વિનંતી કરું છું કે એ આપ સૌની સાથે. નમસ્કાર ભાઈઓ બહેનો, માફ કરજો મને, મારાથી ઊભા રહેવા એવું નથી, તો હું બેઠો બેઠો બોલીશ, અને જે મારે કેવું હશે તે આપને વ્યક્ત કરીશ. રામલાલભાઈનો પરિચય મને ઘણી મોડી ઉંમર થયો. આમ તો ઉંમરમાં મારે ને એમને બહુ મોટો તફાવત નહોતો, 4-1 વર્ષ, મારે 3-4 વર્ષ મોટા હતા. પણ જ્યારે હું એમના પરિચયમાં આવ્યો ત્યારે મને લાગ્યું કે આ વ્યક્તિના પરિચયમાં હું અત્યારને આવ્યો, એટલે કદાચ 10 વર્ષ પહેલો આવ્યો હોત તો મને કેટલો ફાયદો થયો હોત, એમ મને પહેલો જે વિચાર આવ્યો. કારણ કે એમની વિચારસરણી એવી હતી કે વિચારસરણીને તમે બરાબર જો ગ્રાહ્ય કરો તો તમને એમાંથી ઘણું જાણવાનું મળશે. એમણે પોતે મને, મારો વ્યવસાય, હું મુંબઈથી અહીંયા આવ્યો અને અમદાવાદમાં મેં શરૂ કર્યો ગ્રામીણ વિકાસનો, ત્યારે રામલાલભાઈને જ મળ્યો. રામલાલભાઈએ જ મને મદદ કરી. પણ તે રીતે મને થયું કે એમની જે વિચારસરણી હતી એ વિચારસરણીથી અમારી સંસ્થાને અને બધાને ઘણો ફાયદો થાય. આ તો પહેલી વસ્તુ મારે વ્યક્ત કરવી હતી રામલાલભાઈને, મારી નમ્ર એ
પણ ત્યાર પછી મેં જોયું, હાલ અત્યારના જે મંદાબેને જયનારાયણભાઈને જે સબ્જેક્ટ આપ્યો છે એ વિષય મારી દ્રષ્ટિએ સહેલો નથી. આ વિષય ઘણો કઠિન છે, કારણ કે એમનો તમે જો બરાબર વાંચો આજે ત્યાંમાં કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ તો ખરો, પણ ગાંધી વિચારની દ્રષ્ટિએ. આપણે ખાલી ઔદ્યોગિક વિકાસની વાત નથી કરતા, બાકી ખાલી ઔદ્યોગિકનો વિકાસ કરતા હોત તો ગુજરાતમાં ઘણું છે, ઘણા સારા માણસો છે, ઘણા શ્રેષ્ઠ જાણનાર છે અને પ્રદેશને ઘણો સારો લાભ આપનાર છે. અને એમાંના આ તો મારે તો ઘણાનો પરિચય થયો છે, પણ આ તો હવે એમને જે વિષય સોંપ્યો છે તે ઔદ્યોગિક વિકાસનો. હવે આમાં એક વસ્તુ હું આપને કહેવા માગું છું, હું આજથી થોડા વર્ષો પહેલાં ઘણો વખત થયો આખી ગાંધી વિચારની દ્રષ્ટિએ જ્યારે વાત કરીએ ત્યારે જે કોટન જે આપણે વિચાર કરી શકીશું કે કોટન ઇન્ડસ્ટ્રી કે કોટન બેઝ ઇન્ડસ્ટ્રી એમાં ગાંધીજીનું કોન્ટ્રીબ્યુશન કેટલું મહાન અને તે વખતે હતું અને હજી આજે છે. પણ મને યાદ છે કે જે મોટી મોટી મિલો હતી તે વખતે, અને એક વખત અમદાવાદમાં અને ગુજરાતમાં એવો આવ્યો હતો કે જ્યારે કોટન ઇન્ડસ્ટ્રી ઘણું જ નીચી ગઈ હતી, એમાં જે એની પ્રોફિટેબિલિટી હતી એ ઘણી નીચી બેસી ગઈ હતી, તે વખતે એક વિષય થઈ ગયો હતો કે આખી કોટન ઇન્ડસ્ટ્રીને કઈ રીતે બચાવવી અને શું કરવું. એમાં એક કોટન ઇન્ડસ્ટ્રીનો વિચાર કરીએ અને ગાંધી વિચારસરણીનો વિચાર કરીએ, કારણ કે કોટન ઇન્ડસ્ટ્રી આખી જે છે એ મિકેનાઇઝ પ્રોસેસથી આખી જે ચાલતી હતી તે, અને જે ગાંધીજીના વિચારથી ચાલતી આજ સુધી જે ચાલતી આવી છે તે, ઘણો વિકાસ થયો છે ગાંધી વિકાસમાં, એના ઘણા કારણો છે, એનું મારે અત્યારે કંઈ જવાની જરૂર નથી. પણ હું આપને એટલું જ કહું કે તે વખતે મને હું આઈસીઆઈસીઆઈમાં હતો અને મને હસમુખભાઈ પારેખે મને કહ્યું કે જે દિવેટિયા તમે અમદાવાદ જાઓ અને કેલિકો મિલમાં જાઓ, કે છે કેલિકો મિલમાં જઈને જુઓ કે ત્યાં શું પોઝિશન છે, કઈ રીતે લોકો કામ કરે છે, શું છે એમની પ્રોફિટેબિલિટી, આટલી સખત છે તો હવે શું મને જરા તમે જરા બતાવો. એ મને એક મોટો વિષય સોંપ્યો. આપણે હું અહીંયા આવ્યો અને મેં જોયું, અહીંયા આવીને બચુભાઈ ભટ્ટ રહી હતા, એમને કહેવું હતું પણ કેટલીક વસ્તુ એમને મારાથી ખાનગી રાખવી, બહુ પ્રકાશિત નહોતી કરવી. એમની પ્રોફિટેબિલિટી કઈ રીતે થાય છે એ એમને વધારે જણાવવો નહોતો, પણ એમણે જણાવ્યું, એમની સાથે વાત કરી એ અમે સમજ્યા. પણ એ ઉપરથી નક્કી થયું કે કઈ રીતે આમાં કોટન ઇન્ડસ્ટ્રીને બચાવી, શું શું કરવું જોઈએ, એ વખતનો બહુ મોટો વિષય થઈ ગયો. હવે અત્યારે એની ચર્ચા મારે કરવી એ યોગ્ય નથી, પણ એના ઉપરથી મને એમ જરૂર લાગે છે કે આજે ગાંધી વિચારસરણી પ્રમાણે ઉદ્યોગિક વિકાસ કેવો હોવો જોઈએ. આ બહુ અગત્યની વસ્તુ છે. ગમે તે રીતે આપણે ઔદ્યોગિક વિકાસ નથી કરવો, પણ એ જે ઉદ્યોગ વિકાસ છે તે ગાંધીજી જે માનતા હતા અને એમની જે માન્યતા હતી એ હિસાબે કઈ રીતે થવો જોઈએ, એના પર જ્યારે તમે જાઓ ત્યારે લાગશે કે
કે વિકાસ કરવો એ સહેલી વાત નથી. છતાં હવે હું વધારે તો લાંબો નથી બોલતો. જે કોટન ઇન્ડસ્ટ્રી છે, અમે તો તે વખત તમને એમ કહેવામાં આવ્યું હતું કે બધું બી અમને લઈ ગયા કે તમે જુઓ અમારે ત્યાં કોટન સ્પિનિંગ, વિવિંગ, ડેંગ બ્લીચિંગ બધા જુદા જુદા પ્રોસેસો જોઈ લો અને પછી જો કે આ પ્રોસેસો એવા છે કે જે સાધારણ રીતે દરેકમાં મિકેનાઇઝેશન અથવા મિકેનાઇઝેશનની જરૂર પડશે એવું છે જ નહીં. એમને બી તમે કરી શકો એમ છો. ડાયરેક્ટ બ્લીચિંગ ઇન્ડસ્ટ્રી એવી છે કે ઇન્ડિપેન્ડન્ટલી ડેવલપ થઈ શકે એમ છે. પણ આજે આપણે જોયું છે કે જે આ ખાદી ઉદ્યોગ, ખાદી ઇન્ડસ્ટ્રીનો જે વિકાસ થયો છે, ઇટ ઇઝ જો જોઈએ તો રિયલી ઇટ ઇઝ ફેન્ટેસ્ટિક, જબરજસ્ત છે. અને એનું કોન્ટ્રીબ્યુશન જબરજસ્ત છે અને બરાબર ટફ કોન્ટ્રીબ્યુશન બીજા કોટન સાથે આજે આપે છે, એટલે એનો વિકાસ છે. પણ આ જ સિદ્ધાંતો ઉપર બેઝડ ઓન મિકેનાઇઝેશન એન્ડ અધર પ્રોસેસ, આ સિદ્ધાંતો ઉપર બીજી ઘણી કેટલાક એવા ઉદ્યોગો છે કે જે થઈ શકે એમ છે. હવે આજે હું આમાં ટાઈમ લઉં યોગ્ય નથી, પણ મારી દ્રષ્ટિએ જયનારાયણજીએ જે વિષય સોંપ્યો છે મંદાબેને, એ બહુ સાદો અને સિમ્પલ નથી, ઘણો અઘરો છે. જયનારાયણભાઈ હું આપણે કહો તો જાણું છું, પણ હું આવું માનું છું. આટલું કહી હું હવે ગરમું છું. થેન્ક યુ. પંચાણું વર્ષની ઉંમરે પણ રામલાલભાઈ પ્રત્યેના સ્નેહને લીધે એ હંમેશા આ કાર્યક્રમોમાં આવે છે અને અમારી સંસ્થાઓને, ત્રણેય સંસ્થાઓને એમની મોટી હૂંફ મળે છે. જયનારાયણભાઈ બેઝિકલી એન્જિનિયર, સમાજશાસ્ત્રી નથી અને ટેકનિકલ માણસ, ટેકનોલોજી સાથે આઈઆઈટી જેવી દેશની પ્રતિષ્ઠિત સંસ્થામાંથી ભણેલા અને તેમ છતાં એમના જીવનના કાર્યોને તમે જુઓ, એમને જીવનને જે રીતે ગોઠવ્યું છે એ જુઓ તો અનેક વિવિધતા એની અંદર જોવા મળે છે. હમણાં જ નીચે વાત કરતા હતા ત્યારે કે અમે કહ્યું કે હું 17 વાર મોતના મુખમાંથી પાછો આવ્યો છું. મને લાગે છે કે 17 કામો કરવા માટે દરેક વખતે ભગવાનને એમને આપણે બધાની વચ્ચે પાછા મોકલ્યા છે. અને એમણે એક વરિષ્ઠ અમલદાર તરીકે અનેક વિભાગોની અંદર કામ કર્યું. ઇન્ડેક્સ બીમાં એની શરૂઆત જ એમણે કરી, એને વ્યવસ્થિત રીતે પ્રસ્થાપી અને ઇન્ડેક્સ બીની અંદર મેનેજિંગ ડિરેક્ટર તરીકે એમની સેવાઓ ગુજરાતને મળી. એસટી, સરદાર સરોવર પ્રોજેક્ટ, આરોગ્ય અને કુટુંબ કલ્યાણ, યાત્રાધામ વિકાસ વગેરેના ક્ષેત્રોની અંદર એમણે કામ કર્યું છે. હેલ્થ મિનિસ્ટર તરીકે પણ ગુજરાતની અંદર એમની સેવાઓ મળી છે. અને એક સતત નિષ્ઠા અને કંઈક કરવાની સૂઝ, આ બંને વસ્તુ એમની અંદર એટલી બધી સહજ રીતે જોવા મળે છે. આથી એમણે જે કંઈ પ્રોજેક્ટ કે જે કંઈ કામો કર્યા એ કામો એક નવી ભાત ઉપસાવી. સાકેત પ્રોજેક્ટ્સ કરીને એમનું પોતાનું એક પરામર્શન કેન્દ્ર છે, જેના મારફતે પણ એમણે દેશ વિદેશના ઘણા પ્રોજેક્ટ કરી અને એને યોગ્ય માર્ગ ઉપર મૂક્યા. જયનારાયણભાઈનો આટલો મોટો અનુભવ એ આ વિષયને ખેડવાને માટે યોગ્ય છે. મને લાગે ગુજરાતની અંદર આ જે વિષય છે એ વિષય પર બોલવા માટે એમનાથી વધારે યોગ્ય માણસ મળવા મુશ્કેલ છે. એ દ્રષ્ટિએ ખૂબ જ આનંદ છે. એક શાબ્દિક આવકારની સાથે સાથે હું મહેંગભાઈને વિનંતી કરીશ કે અમારી પ્રથા પ્રમાણે એમનું સ્વાગત કરે. ફોન પર
જયનારાયણભાઈને આમાંથી ઘણા બધાએ ટીવી ઉપર સાંભળ્યા હશે અને એમની ડિબેટ્સ અને એમની ચર્ચાઓ એ ખૂબ લોકોએ ખૂબ એને સરાહી છે અને ઘણું બધું એની અંદરથી બહુ સ્પષ્ટ વક્તા છે અને બહુ જ ટ્રાન્સપેરન્ટ વક્તા છે. એટલે એમની વાતની અંદર બે અર્થ નીકળી શકે એવું નથી હોતું, હંમેશા સીધો જ અર્થ હોય છે. અને એ દ્રષ્ટિએ બહુ જ નિર્ભીક રહી અને એમણે ઘણી વાતો છેલ્લા કેટલાક વર્ષોની અંદર કરી છે. ગુજરાતની અંદર બહુ ઓછા ચિંતકો છે, બહુ ઓછા વાચકો છે. એમના જેટલા સરસ વાચક અને એમના જેટલા સરસ ચિંતક, એમના જેટલા સરસ વિશ્લેષક એ મળવા મુશ્કેલ છે. અને એ આપણી વચ્ચે છે. બીજા મહેમાન આપણી વચ્ચે જે છે એ લહેરી સાહેબ. લહેરી સાહેબ આપ સૌ જાણો છો, ગુજરાત સરકારમાં એમણે જેટલું કામ કર્યું છે એટલું જ ગુજરાત સરકારની બહાર રહીને રિટાયર થયા પછી પણ કર્યું છે, કદાચ એથી પણ વધારે કર્યું છે. મને યાદ છે હું એમને સૌ પ્રથમવાર મળી હતી ત્યારે હું એક હંગર પ્રોજેક્ટ નામનો એક ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ હતો એ સંભાળતી હતી અને સાહેબ મુખ્ય સચિવ હતા ગુજરાતના અને અમે એમની પાસે હંગર પ્રોજેક્ટની વાત કરવા ગયા હતા. મેં ક્યારેય એક્સપેક્ટ નહોતું કર્યું કે કોઈ સરકારી અમલદાર આટલા બધા ઇન્ટરેસ્ટથી આવા કોઈક સામાજિક ઉત્થાનના પ્રોજેક્ટની અંદર રસ લે. અને અમારી આ કે અમે 3-4 જણ ગયા હતા, બધા અમે ખૂબ પ્રભાવિત થયા હતા સાહેબે જે રીતે વાત કરી. અને ત્યાર પછી તેમની સાથેનો સંબંધ ઘણો લાંબો ચાલ્યો અને આ સંસ્થાને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે અમારા કેટલાય કાર્યક્રમોને લહેરી સાહેબે શોભાવ્યા છે. એમની કામગીરીનો અહેવાલ અહીંયા આપવા બેસું તો બહુ લાંબી કામગીરી છે, પણ લહેરી સાહેબને પણ હું ખૂબ ખૂબ આવકારું છું અને માઇન ભાઈને વિનંતી કરું કે એમનું પણ સ્વાગત કરે. લહેરી સાહેબ એ ગુજરાતનો એક ઘેઘૂર વડલો છે, જેને બી તાપ લાગે એ લહેરી સાહેબ પાસે જઈને બેસે. લહેરી સાહેબ ક્યાંથી ક્યાંથી તો છાયા લાવી આપે. એટલે એ રીતે અનેક સંસ્થાઓ અને અનેક વ્યક્તિઓ એમની સાથે જોડાયેલી છે. સદવિચાર પરિવાર અને સોમનાથ ટ્રસ્ટની અંદર એ અત્યંત સક્રિયપણે કામ કરી રહ્યા છે અને બીજી અનેક સંસ્થાઓમાં કામ કરી રહ્યા છે. આજનો વિષય એ ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ ગાંધી વિચારની દ્રષ્ટિએ બહુ જ રસપ્રદ અને પ્રસ્તુત વિષય છે. જ્યારે અમે વાત કરી અને નક્કી કર્યો ત્યારે મને ખબર નહોતી કે આ વિષયમાં આટલો રસ બધાને પડશે, પણ જેમ જેમ બધા સાથે વાત થતી ગઈ એમ બધાને અન્નમાં એક ઉત્તેજના, એક પ્રકારનું ઉત્સાહ કે આ વિષય શું છે ને કેવી રીતે અનફોલ્ડ થશે એ તો જયનારાયણભાઈએ જાણે. પણ ગાંધી વિચાર જે ખાદીને વિકાસનું એન્જિન માની અને ચાલતી નીતિ છે, એને મને એમ હતું ગાંધીજીનું એક સ્વપ્ન હતું કે ખાદીને મારફતે બધા ગ્રામોદ્યોગો વિકસે અને એ ગ્રામોદ્યોગો એકબીજા સાથે સંકળાઈ અને આખા ઇકોનોમીને સપોર્ટ કરે. એ ગાંધીજીનું સ્વપ્ન. એ અત્યારે જે ઔદ્યોગિક વિકાસ ચાલે છે એના વિશે મારે એની કમ્પેરિઝન નથી કરવી, પણ ગાંધી વિચારના બધા જ આયામો, ખાસ કરીને આર્થિક નીતિના આયામો, એ આજના ઔદ્યોગિક વિકાસ કરતાં એપરન્ટલી જુદા લાગે. જેનો અભ્યાસ હોય એ વધારે કહી શકે, પણ હવે નીડ બેઝડ ઇકોનોમી અને નોટ ગ્રીડ બેઝડ ઇકોનોમી, કે પ્રોડક્શન બાય માસિસ એન્ડ નોટ માસ પ્રોડક્શન, કે કન્ઝ્યુમરિઝમને પણ અપરિગ્રહને સાદાઈને, આ બંને વસ્તુ એકબીજાથી કોન્ટ્રાડિક્ટ કરે છે. અને આપણે અત્યારે એવા એક સમયના તબક્કા પર આવીને ઊભા છીએ કે જ્યાં આપણે આપણા બધા મૂલ્યો વિશે ફરીથી વિચાર કરવાની જરૂર ઊભી થઈ છે. જે કંઈ છેલ્લા 300-350 વર્ષોની અંદર ઔદ્યોગિક વિકાસ, ટેકનોલોજી બધું કર્યું ને, રોમાંચક છે અને ઘણું હેલ્પફુલ પણ થયું છે, પણ તેમ છતાં એને જે પ્રશ્નો ઊભા કર્યા છે એ પ્રશ્નો આજે આપણને બધાને મૂંઝવે છે.
એ પ્રદૂષણના પ્રશ્નો હોય, એ અસમાનતાના પ્રશ્નો હોય, એ ગરીબીના પ્રશ્નો હોય, એ બેરોજગારીના પ્રશ્નો હોય, તો આ પ્રશ્નોનો ઉકેલ એ આપણા ઔદ્યોગિક વિકાસની જે નીતિ જે રીતિથી આપણે ચાલ્યા છીએ એમાં મળતો નથી. અને એટલે જ હવે ક્યાંક ઊભા રહી અને આગળ ને પાછળ બંને બાજુ જોવાની જરૂર છે. અને રામલાલભાઈ હંમેશા કહેતા, મને યાદ છે કે ગાંધીજી માટે ગાંધીજી ગયા પછી જે ગાંધી વિચાર ઉપર કામ થવું જોઈએ એ આ દેશની અંદર થયું નથી. ગાંધી બિયોન્ડ ગાંધી જે જન્મવા જોઈતા હતા વિચારની દ્રષ્ટિએ એ થયું નથી. અને એની શરૂઆત કદાચ આ પ્રવચનથી આજે થાય છે કે ગાંધી વિચાર અને ઔદ્યોગિક વિકાસ આ બંને એકબીજા સાથે કઈ રીતે જોડાયેલા છે, એકબીજાને કઈ રીતે પ્રભાવિત કરે છે, વન વર્સિસ અનધર છે કે વન વિથ અનધર છે કે શું પરિસ્થિતિ છે, આ બધા પ્રશ્નો એ અત્યંત મહત્ત્વના છે અને એ વિશે વિચાર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. નહીં તો આ ટેકનોલોજીને આ ઉદ્યોગો આપણને ક્યાં લઈ જઈને રાખશે એ માત્ર ઈશ્વર જ જાણે. આ શબ્દો સાથે હું જયનારાયણભાઈને વિનંતી કરું છું કે એમનો સમારંભના અધ્યક્ષ મારા પરમ મિત્ર ભાઈશ્રી પ્રવીણભાઈ, આદરણીય દિવેટિયા સાહેબ જેમણે મને આ પ્રસંગમાં જોડાવા માટે લગભગ ફરજ પાડી એમ કહું તો ચાલે એવા, આદરણીય ડૉક્ટર મંદાબેન, શ્રોતાઓમાં એટલી બધી વિશિષ્ટ પ્રતિભાઓ અહીંયા ઉપસ્થિત છે કે બધાને નામ દેવા જાઓ તો કદાચ મારો સમય છે તે એમાં જ જતો રહેશે. એટલે આપ સૌને વંદન કરું છું, આવકારું છું. દિવેટિયા સાહેબે શરૂઆતમાં બહુ સાચી વાત કહી અને મંદાબેન જ્યારે મને આ સળગતું લાકડું પકડાવીને ગયા ત્યાર પછી મેં વિચારવાનું શરૂ કર્યું કે ગાંધી વિચાર અને ઔદ્યોગિક વિકાસ લાગ્યું કે આપણે ફસાયા છીએ એટલે સરળ નથી. એ દિવેટિયા સાહેબની વાત સાથે સંમત થવામાં મને જરાય હરકત નથી. પછી વિચારવાનું શરૂ કર્યું કે ગાંધી વિચાર એટલે શું. તો પહેલો વિચાર આવ્યો કે ગાંધીજીએ જાતે જ કહ્યું છે કે મારા કોઈ વિષય ઉપર બે અભિપ્રાય હોય તો છેલ્લે મેં જે કહ્યું હોય તેને મારો અભિપ્રાય ગણો. ગાંધી વિચાર એટલે સતત પરિવર્તનશીલ વિચાર, જે કોઈ ફ્રેમમાં ચોકઠામાં ન બંધાય અને હંમેશા એક વખતે બાપુ એમ કહે કે ખજૂરીમાંથી નીરો બને છે માટે એને કાપી નાખો અને બીજી વખતે એમને સમજાવવામાં કે આમાંથી તો ગોળ પણ બને ત્યારે ખજૂરી વાવવાનું અભિયાન પણ ઉપાડે, એનું નામ ગાંધી. અહિંસાની વાત કરે તે ગાંધી, પણ વાછરડાનો દર્દ ન જોઈ શકે અને સરદાર પટેલ સાહેબ કહે કે તો હવે એને રહેવા દો એમને એમ, નકામું તમારું ક્રિટિસિઝમ થશે એની મેતેજ શાંત થઈ જશે, છતાં પણ કરુણા એટલી કે એને ઝેરનું ઇન્જેક્શન આપીને શાંત કરાવી દે, તેનું નામ ગાંધી. એટલે ગાંધી વિચાર એ સ્ટેટિક નથી. પહેલાં તો સમય અનુસાર ગાંધી વિચારને કઈ રીતે અનુકૂળ તાના બીબામાં ઢાળો કે જેથી એ પ્રસ્તુત બની રહે એ વાત મારા મત પ્રમાણે વધુ અગત્યની છે. અને એ વાતનો આપણે વિચાર કરીએ તો મજૂર મહાજનની જે ફિલોસોફી છે તે નજર સામે આવ્યા વગર રહે નહીં. બાપુએ એવું કહ્યું હતું જ્યારે અનસુયાબેન અને બેંકર સાહેબ આખી મોમેન્ટનો વિચાર કરતા ત્યારે કે ત્રણ ભાગ છે. એક ભાગ છે માલિક જે ધન રોકે છે એમાંથી મશીનો આવે છે, મકાન બને છે. બીજો ભાગ છે મેનેજમેન્ટ જે લોકો સુપરવિઝન કરે છે અને પ્રક્રિયાને પ્રોડક્શનની આગળ વધારે છે. અને ત્રીજો ભાગ છે લેબર એટલે મજૂરી. આ ત્રણેયનો જ્યાં સુધી સમન્વય ન થાય ત્યાં સુધી કોઈપણ ઔદ્યોગિક પ્રક્રિયા જે સુચારુ રૂપે ચાલવી જોઈએ અને જે પ્રમાણેનું વળતર એણે આપવું જોઈએ, હરીફાઈ સામે ટકી રહેવું જોઈએ, તે ન થઈ શકે. અને એટલે એમણે એક મંત્ર આપ્યો
કે વિવાદ તો થવાર, બે માણસો ભેગા થાય તો ત્રણ અભિપ્રાય થાય ઘણી વખતે, એની કોઈ ચિંતા નહીં કરવાની. પણ વિવાદ થાય તો એનો પહેલો ઉકેલ છે સંવાદ. તમે સાથે બેસો, વિચાર વિમર્શ કરો. હડતાલ પાડવાથી કોઈનું ભલું નથી થવાનું, તોડફોડ કરવાથી કોઈનું ભલું નથી થવાનું. તો વિવાદ પછીનું સ્ટેજ સંવાદ, અને સંવાદથી પણ વાત ના ઉકલે તો પછી લવાદ. આજે આઈએલઓ ફોર્મ થયું ત્યાંથી માંડીને અત્યાર સુધી ગુજરાતમાં એક જે મજૂર પ્રવૃત્તિ ચાલે છે એના પાયામાં જો કોઈ સિદ્ધાંત રહેલો હોય, ગુજરાત ઓલવેઝ બોસ્ટ ઓફ લીસ્ટ નંબર ઓફ મેન્ડેટ્સ લોસ્ટ ઇન ધી કન્ટ્રી, તો એ આ ગાંધીયન ફિલોસોફી છે. એટલે ઉદ્યોગ સાથે ગાંધીને એક કરતાં વધારે કારણસર લાગે ઓળખે છે. ચોથો મુદ્દો છે કે એ કરવા જતાં સ્વદેશીને પ્રાધાન્ય આપો. માન્ચેસ્ટર ઉપર આપણે નપતા થયા નહીં, આપણે એ ઉદ્યોગ અહીં કેમ ના થયો? તો ત્યાંની ગાંધી બહુ મોટા અર્થશાસ્ત્રી હતા, અને એમના જે અમુક વિચારો છે તે વિચારો બ્રિટિશ સામ્રાજ્યની જે સમૃદ્ધિ હતી એના પાયામાં ઘા કરનારા હતા. એટલે ગાંધી વિચાર ઉદ્યોગ સાથે જોડી શકાય અને એને આજના સંદર્ભમાં જોવો પડે. અને છેલ્લે પાંચમો મુદ્દો એ છે કે ગાંધી વિચાર એ હમણાં શાસ્ત્રીજીએ જે અહીંયા ભજન પ્રસ્તુત કર્યું એમાં બે મુદ્દા આવી જાય છે. જરૂરત એટલું સૌ કોઈ પામે, પેટના ખારડા પૂરવા, અને બીજી વાત છે મહેનતનો જય ગાય નિરંતર, હરિચરણે ચિંતન કરવા. મહેનત અને પેટનો ખાડો પૂરાય એટલે યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ, એ ગાંધી વિચારનો પાયાનો વિચાર છે. કોઈ એક જ વ્યક્તિ માલે તુજાર થાય અને સમાજનું શોષણ થતું રહે, એ સમાજ વ્યવસ્થા મોડી વહેલી એ વિકૃતિના કારણે તકલીફમાં મુકાય છે. તો આ સંદર્ભમાં આપણે બીજી કેટલીક વાતો જોઈએ. તો 2023ના મધ્યમાં આપણે ચીનને વટાવી ગયા. વસ્તીની દ્રષ્ટિએ ચીન સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ હતો, ભારત સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ આજે છે. એટલે ચીનને આપણે વટાવી ગયા ત્યાં સુધી વાંધો નથી, પણ 15 થી 59 વર્ષનું વય જે વર્કિંગ એજ કહેવાય કે જેમાં માણસ કામ કરી શકે તેટલો સદ્ધર હોય, એમાં 2/3 આપણું પોપ્યુલેશન છે. એટલે આપણો પહેલો પ્રશ્ન છે, જો ગાંધી વિચારને આપણે અપ્લાય કરવો હોય તો આ લોકોને કઈ રીતે, આપણે ડેમોગ્રાફિક ડિવિડનની વાત કરીએ છીએ તો ડેમોગ્રાફિક ડિઝાસ્ટર ના થઈ જાય તે માટે શું કરવું? શ્રમ પ્રચુર વ્યવસ્થા એ આપણા અર્થવ્યવસ્થાને વધારે અનુકૂળ આવે, મૂડી પ્રચુર વ્યવસ્થા તેને અનુકૂળ નહીં આવે. અને ગુજરાત પણ જે વિકસ્યું છે એમાં પણ એના પાયામાં આ વિચાર છે એ હું આગળ જતાં કહું છું. બીજી વાત એ છે કે આપણી જે આયુષ્ય મર્યાદા છે તે વધીને 71 થઈ છે, એટલે લાંબુ જીવવાના છે. સિનિયર સિટીઝન્સની સંખ્યા 10 કરોડ ઉપર થઈ છે, લગભગ 7% જેટલા માણસો સિનિયર સિટીઝન છે. ટોટલ ફર્ટિલિટી રેટ ઘટતો જાય છે, અત્યારે 2 છે પણ 2 ઘટશે, ચાઇનાનો તો ઘણો નીચે છે આપણા કરતાં. એટલે જે સિનિયર સિટીઝન્સ છે તેમના માટે જો બધાની પૂરતી તકો આપવાની હોય તો તેમના માટેની પ્રવૃત્તિ શું? 71 આયુષ્ય મળ્યા પણ પછી કેટલાક એમ કે એમની નિવૃત્તિ હોય વધારો તો પછી યુવાનો શું કરશે? કારણ કે આપણી સરેરાશ જે ઉંમર છે તે 32 છે, એટલે વી આર ધ યંગેસ્ટ કન્ટ્રી ઇન ધ વર્લ્ડ. એટલે આપણા પ્રશ્નો છે એવા એકબીજા સાથે ઘર્ષણમાં ઉતારે એવા પ્રશ્નો છે. એક બાજુ સિનિયર અને સિનિયર મોસ્ટ સિટીઝન્સનું જૂથ વધતું જવાનું છે, બીજી બાજુ યુવાનો અને બેરોજગારીનો પ્રશ્ન વધતો જવાનો છે, ત્રીજી બાજુ અનઇવન ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ, 10% લોકો પાસે આ દેશમાં 90% સંપત્તિ છે.
અને આમ છતાંય આ દેશમાં ઇન્ડિરેક્ટ ટેક્સીસમાં સૌથી વધારે રેવન્યુ એ આપણને જીએસટીમાંથી મળે છે. અને જાણીને આપને નવાઈ લાગશે કે 52% જીએસટી એ ગરીબીની રેખાની નજીક અથવા નીચેના લોકો ભરે છે, 3% ધનિકો ભરે છે અને બાકીનો મધ્યમ વર્ગ ભરે છે. એટલે આપણું જે ટેક્સ સ્ટ્રક્ચર છે, ઇન્કમ ટેક્સની વાત આપણે ન કરીએ, ડાયરેક્ટ ટેક્સમાં તો જેની પાસે આવક છે તે ભરે છે, પણ આવક નથી. એક કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતી મજૂર બહેન છે, એનું દીકરીનો બાળક રડે છે, 5 રૂપિયાનું બિસ્કિટનું પાર્લેનું પેકેટ લઈ આપે છે, તેના પર 15% જીએસટી લાગે છે. એટલે ભૂખ પર પણ અહીંયા વેરો છે, ગરીબી પર પણ વેરો છે. એટલે આ જે મૂળ વાત કહી કે આપણે જરૂરત એટલું સૌ કોઈ પામે, તો જરૂરત એટલું સૌ કોઈ પામતું હોત તો 80 કરોડ લોકોને આપણે 5 કિલો ઘઉં નહીં આપવા પડતા હોત. અને એ નથી થતું માટે ઘણા બધા પ્રશ્નો આપણા ત્યાં ઊભા થયા છે, કૃષિથી માંડીને ઔદ્યોગિક ક્ષેત્ર સુધી, અને મોટાભાગે આપણી ગેરસમજોના કારણે ઊભા થયા છે. ત્યારે ગાંધી વિચારને લક્ષ્યમાં રાખીને વિકાસ કરવો જોઈએ એ બાબતમાં જો હજુ આપણને શંકા હોય તો એના માથા પરિણામ ભોગવવા આપણે તૈયાર રહેવું પડશે. મૂડી પ્રચુર ઔદ્યોગિક વ્યવસ્થા એ અને હવે પછી જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે એ હમણાં જ IMF's મેનેજિંગ ડિરેક્ટરનું એક પેપર આવ્યું છે કે 30%-50% સુધીની નોકરીઓની તકો એના કારણે છીનવાશે. તો આર વી ગોઈંગ ટુ પ્રિફર ધીસ કાઇન્ડ ઓફ એરેન્જમેન્ટ ઓર આર યુ ગોઈંગ ટુ હેવ યોર ઓન ઇકોનોમિક મોડેલ? અનફોર્ચ્યુનેટલી આપણા ત્યાં અર્થવ્યવસ્થાને કોણ જાણે કે નહીં સમજવાનો આ સોગન લઈને બેઠેલા લોકો એ નિર્ણાયક ભૂમિકા ભજવતા હોય છે. કૃષિ એમ કે 16% જ GDP પેદા કરે છે, પણ આપણે એ નથી સમજતા કે 50% ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રોજગારી ખેતી અને ગ્રામોદ્યોગ આધારિત પ્રવૃત્તિમાંથી આવે છે. 50% બજાર એ ખેતી અને ગ્રામોદ્યોગ આધારિત પ્રવૃત્તિમાંથી આવે છે. 55% મોટરસાઇકલ ગામડામાં વેચાય છે, 52% કપડું ગામડામાં વેચાય છે. આજે કોઈ ગામમાં જાઓ તમે તો તમે અહીંથી શહેરમાંથી ગયા તો પહેલું છોકરાને કહેવામાં આવે છે કે જ્યાં બિસ્લેરી રહી આવો, એમના માટે મિનરલ વોટરનો પર્યાય વાચક શબ્દ બિસ્લેરી છે. આ બધી શહેરોના જે કારખાના ધમધમે છે તેનું કારણ આ 16% GDP છે. તમે એને GDP 8% જ છે કૃષિનું એમ કહીને ઇગ્નોર નથી કરી શકતા. ત્યાં જ બીજો પ્રશ્ન ઊભો થયો છે, ફ્રેગમેન્ટેશન ઓફ એગ્રીકલ્ચર લેન્ડ. આપણા ખેતરની સરેરાશ વિસ્તાર નાનો ને નાનો થતો જાય છે. જે એક સમયે આપણે પહેલી પંચવર્ષીય યોજના લખી ત્યારે જે વિસ્તાર હતો એને સરખામણીમાં અત્યારે 98.6% કૃષક એ માર્જિનલ અને સ્મોલ ફાર્મર્સ તરીકે ઉત્પાદન કરે છે. એટલે તમે એને મિનિમમ સપોર્ટ પ્રાઇસની વાત કરો છો, કાયદો કરશો તો પણ 2 વર્ષથી વધારે એ પ્રશ્નનો ઉકેલ નહીં લાવી શકો. જ્યાં સુધી તમે એને પાયામાંથી નથી જોતા અને પાયામાંથી એનો વિચાર કરીને આ જે પ્રશ્નો છે, ફ્રેગમેન્ટેશન ઓફ એગ્રીકલ્ચર લેન્ડથી માંડીને એગ્રોક્લાઇમેટિક ઝોન પ્રમાણે પાક લેવો જોઈએ. આપણે નિકાસ કરીએ છીએ, પાણીની આપણા ત્યાં સખત તંગી છે. એક સમયે જ્યારે આપણે પહેલી પંચવર્ષીય યોજના લખી ત્યારે 5200 કરતાં વધારે ઘન મીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ વર્ષ આપણી પાસે પાણી હતું. અત્યારે 1200 ઘન મીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ વર્ષ પાણી આપણી પાસે છે, અને એમાં પણ 2/3 ભાગનું પાણી ગંગા બ્રહ્મપુત્ર જમના એના તટપ્રદેશમાં છે. એટલે ગુજરાત જેવા રાજ્યમાં તો 800 ઘન મીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ વર્ષ પાણી છે, જે વોટર સ્ટ્રેસ કન્ડિશન છે. 2/3 દેશ વોટર સ્ટ્રેસ કન્ડિશનમાં છે, અને આપણે વોટર ઇન્ટેન્સિવ મેથડ્સથી પાક થાય એવી ખાંડની નિકાસ કરીએ છીએ. મટનના એટલે બીફ માંસના આપણે મોટામાં મોટા નિકાસકાર છે, જેમાં પાણીનો સૌથી મહત્તમ વપરાશ થાય છે. એટલે આપણી જે નીતિઓ છે એનો સર્વાંગીણ વિચાર જે રામલાલભાઈએ શિક્ષણ માટે કહ્યું કે શિક્ષણ કેવું હોવું જોઈએ,
સર્વાંગીણ હોવું જોઈએ. શિક્ષણમાં એ આ વાળો કે પેલો વાળો એ નહીં ચાલે. એ જ વાત એલ્વિન ટોફલરે કહી છે. એલ્વિન ટોફલરે કહ્યું છે કે આવનાર જગત કેવું હશે, તો એને પહેલું વસ્તુ કહી છે કે નોલેજ વિલ બી ધી પાવર, એન્ડ વન હુ હેઝ ધ અર્લીએસ્ટ એક્સેસ ટુ ધ નોલેજ શેલ બી ધી મોસ્ટ પાવરફુલ. બીજી વાત એણે કહી કે ટેકનોલોજી વિલ ઇન્વેડ એવરી વોક ઓફ લાઈફ. ટેકનોલોજી દરેક ક્ષેત્રમાં ઘૂસી જશે. મલ્ટિપલ ટેકનોલોજીસ વિલ બી ઓર્ડર ઓફ ધ ડે. એક એક સિંગલ ટેકનોલોજી નહીં ચાલે. એક જ વસ્તુમાં એક કરતાં વધારે ટેકનોલોજી વપરાતી હશે. ત્યાર પછી ધ પેસ એટ વિચ ધી ટેકનોલોજી વિલ ચેન્જ વિલ બી સો ગ્રેટ કે તમે રાત્રે સુઈ જાઓ ને સવારે તમારી જાતને અપડેટ ના કરો તો યુ વિલ બી આઉટડેટેડ. એટલે આ પરિસ્થિતિમાં તમે જ્યારે પસાર થવાના છો, અને એ પરિસ્થિતિ આપણા દેશમાં પણ એનાથી બાકાત રહી શકવાના નથી. ઇન્ટરનેટ કે મોબાઈલ કે એ જે ઝડપે પ્રસર્યું છે આપણા દેશમાં એ પ્રસરશે. તમે દુનિયાથી અલગ રહીને વૈશ્વિકરણની વાત કરી શકવાના નથી. ત્યારે એ સંયોગોમાં ગાંધી વિચારનો કેટલો, અને મંદાબેને જે વાક્ય કહ્યું ખૂબ અગત્યનું છે કે દેર ઇઝ સફિશિયન્ટ. એવું નથી કે આપણા ત્યાં બધું જ ખોટ છે. તમારી જરૂરિયાત છે તો એને મીટવીત કરવા માટે અને એને પૂરી પાડવા માટે પૂરતું છે આ દેશમાં. પણ તમારી લોભને પૂરો પાડવા માટે આ દેશ પાસે પૂરતા સંસાધનો નથી. એટલે દેર ઇઝ નો ઇનફ રિસોર્સિસ ફોર મીટિંગ વિથ યોર ગ્રીડ્સ. એટલે આ એક મુદ્દાને પણ આપણે લક્ષ્યમાં રાખી અને વિચારવો પડશે. તો એ પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? હવે ગુજરાતના દાખલા પર આવીએ તો ગુજરાત શું હતું? ગુજરાત જ્યારે અલગ રાજ્ય બન્યું ત્યારે એ ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ 8મા નંબરનું રાજ્ય હતું. ગુજરાતીઓની અપેક્ષાથી મુંબઈ એમની સાથે ભળશે, કાં તો સેન્ટ્રલ ટેરિટરી બનશે. નહીં થયું. લેસ ધેન 1 એકર પર કેપિટા એગ્રીકલ્ચર લેન્ડ હતી ગુજરાત પાસે. એટલે કૃષિના માર્ગે ગુજરાત પ્રગતિ કરી શકે, આર્થિક પ્રગતિ કરી શકે શક્યતા ઓછી હતી. એટલે ગુજરાતે ઔદ્યોગિક વિકાસનો માર્ગ પકડ્યો. દેટ્સ હાઉ ગુજરાત પ્રેફર્ડ ધી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ. પણ એ ઔદ્યોગિક વિકાસ કેવો? તો એ ઔદ્યોગિક વિકાસ એ નાના અને માઇક્રો ઇન્ડસ્ટ્રીનું બિયારણ વાવનારનો ઔદ્યોગિક વિકાસ હતો. રિલાયન્સ અહીંયા શરૂ થયું, એની કુલ મૂડી 2,38,000 હતી. નિર્મા 30,000, રસના less than 20,000, કેડિલા 1,00,000, ટોરેન્ટ less than 1,00,000. આ નાના જે બિયારણ વાવવાના કામ થયા, પ્રવીણભાઈ વોઝ 1 પર્સન હુ એઝ અ ડિરેક્ટર ઓફ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ સ્ટાર્ટેડ એ હેલ્પિંગ વન સ્ટોપ ઓર્ગેનાઇઝેશન કોલ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીઝ સેન્ટર. ગુજરાત સરકારે, અને ખાસ કરીને આઈ વિલ ગીવ ક્રેડિટ ટુ મનુભાઈ શાહ કે જેમણે ગુજરાતને એ કન્સેપ્ટ આપ્યો કે નાના જેટલા ઉદ્યોગો છે તે ઝડપથી થઈ શકશે. તૈયાર શેડ આપો, રસ્તા આપો, પાણી આપો, અને એ રસ્તે ગુજરાતે ઔદ્યોગિક વિકાસનો માર્ગ પકડ્યો. તો ગુજરાતમાં એ વખતે બેરિંગ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી આજે અહીંયા આપણે એને લગભગ નામશેષ થતી જોઈએ. તો ટેક્સટાઇલ ગુજરાતમાંથી નાબૂદ નથી થઈ. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી વિકસી છે, પણ એ વિકસી છે એ બિયારણ ફરી પાછું પેલા વડના ટેટાના બિયારણ જેવું છે. સુરતમાં પાવરલૂમને કારણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી વિકસી, ડિસેન્ટ્રલાઇઝ એક્ટિવિટી થઈ, નાના નાના એકમો કામ કરતા થયા. દુનિયામાં સૌથી વધારે નીટિંગ મશીન સુરતમાં કામ કરતા થયા. સો ધીઝ માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ અને સુરતમાં જે પાવરલૂમ્સ કામ કરે છે તે આજે 38 કિલોમીટર દર મિનિટે કપડું બનાવે છે. અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી શીખશે એવું નથી, પણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનું સેન્ટર બદલાયું છે, સુરત બન્યું છે. કમ્પોઝિટ ટેક્સટાઇલ મિલ એ ડાયનોસરની માફક પોતાની જાતને એડજસ્ટ ન કરી શકી, માટે એ ધીરે ધીરે કાળની ગતામાં વિલીન થઈ ગઈ. તો ગુજરાતના ઔદ્યોગિક વિકાસના મૂળમાં માઇક્રો અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે. ગુજરાત 8મા નંબરેથી બીજાને ઇવેન્ચ્યુઅલી 1લા નંબરે 1990માં પહોંચ્યો. ત્યાં સુધી ગુજરાતમાં ભાગ્યે જ મોટા ઉદ્યોગો હતા, અને જે હતા તે પણ લગભગ ગુજરાત રિફાઇનરી કે આઈપીસીએલ કે કમ્પલસરીલી રો મટીરિયલ અહીંયા હતું માટે અહીંયા આવ્યા હતા. બાકી ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ મહદ અંશે
સ્મોલ અને માઇક્રો ઇન્ડસ્ટ્રીના કારણે થયો અને એના કારણે આપણે આજે ગુજરાતને આ સ્તરે પહોંચેલું છે. હીરા ઉદ્યોગ શરૂ થતાં શું હતો? આજે દુનિયામાં 12 હીરા વેચાય, એમાંથી 11 ગુજરાત સુરતમાંથી પસાર થાય છે. કેમ? એટલે ગુજરાતમાં જે કંઈ વિકાસ થયો છે, આ જે આપણે આપણે સામે ઝળહળાટ મૂકવામાં આવે છે વાઇબ્રન્ટ ગુજરાતના નામે, એ વિકાસ નથી. ગુજરાતનો વિકાસ એ માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ, મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ એના કારણે થયેલો વિકાસ છે. અને એ વિકાસ હવે નિગ્લેક્ટ થતાં મરવા પડ્યો. આજે GIDC, GSFC, GIIC ખતમ થઈ ગયા. એક જમાનામાં એની એડવર્ટાઇઝમેન્ટ ગુજરાત સરકાર કરતી હતી, ધી ફોર વ્હીલ્સ દેટ ગિયર ધ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ ઓફ ગુજરાત. એ ફોર વ્હીલ્સ ચારે ચાર ચક્કા છૂટા પડી ગયા. અત્યારે નાના કે માઇક્રો ઇન્ડસ્ટ્રી હાથ પકડનાર કોઈ છે નહીં. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ થઈ છે, પણ ત્યાં તો પેલા કોટ પેન્ટ ટાઈવાળા માણસો બેસે છે. એમનાથી આપણો નાનો માણસ લોન લેવા જાય તો એને મજા નથી આવતી, એ કશું કરી નથી શકતો. બાકી આપણે વિકસ્યા તે પણ જે ગાંધીયન થોટ હતો કે ઇવન યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન, રાજકોટમાં ડીઝલ એન્જિન વિકસ્યું, જામનગરમાં બ્રાસ પાર્ટ્સ, થાનમાં સિરામિક્સ, હિંમતનગરમાં સિરામિક્સ, અમદાવાદમાં ટેક્સટાઇલનો બેઝ હતો, ધીરે ધીરે ઓછો થયો, પણ ડાયસ્ટફ અને ઇન્ટરમિડિયેટ્સ, ફાર્માસ્યુટિકલ ગુજરાતમાં ધીરે ધીરે વિકસતું ગયું. આજે 1/3 ઓફ ધ ફાર્માસ્યુટિકલ્સ ઇન ઇન્ડિયા વી પ્રોડ્યુસ મેઇનલી થ્રુ લાર્જ નંબર ઓફ સ્મોલ ફોર્મ્યુલેશન યુનિટ્સ. એટલે જે ગાંધીયન વિચાર છે કે ઘણા ગાંધીજીનો પાયાનો સિદ્ધાંત કહેવાનો એ હતો કે તમે આયોજન એવું કરો કે છેવાડામાં છેવાડા જે માણસ છે એને લક્ષ્યમાં રાખીને કરો. એ આયોજન જ્યાં સુધી તમે નથી કરતા કે છેવાડાના માણસને શું મળે છે આમાંથી, ત્યાં સુધી માત્ર ઝળહળાટ અને ચળકાટથી એ વિકાસની ગાથા નથી લખી શકાતી. આપણે અત્યારે એને પેલા આર્ટિફિશિયલ જેને કહેવાય કે કોસ્મેટિક્સથી સજાવીને ગુજરાતને ઔદ્યોગિક રાજ્ય તરીકે બહાર પ્રેઝન્ટ કરવા નીકળે છે, આની કોઈ જરૂર નથી. ગુજરાત આજે પણ જે બેઝિકલી આપણને સમજ પડવી જોઈએ કે આપણે શ્રમ પ્રચુર વિકાસ જોઈએ છે, મૂડી પ્રચુર વિકાસ નથી જોઈતો. ઇટ્સ નોટ અવર નીડ. અને નાના ઉદ્યોગો અને માઇક્રો ઇન્ડસ્ટ્રીઝ એ લોકો નિકાસ ના કરી શકે, ગુણવત્તાવાળો માલ નથી બનાવતા. તો એ જ્યારે 90s વાત કરીએ તો 35% ડિરેક્ટ અને 15% બીજા મોટા ઉદ્યોગોમાં, એ 50% પ્રોડક્શન ઇન્ડસ્ટ્રીનું સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીમાંથી આવતું હતું. 35% ઓફ ધ ડિરેક્ટ એક્સપોર્ટ્સ કેમ ફ્રોમ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી. તો એની ગુણવત્તા નહોતી તો વિશ્વ બજારમાં વેચાતું હતું કઈ રીતે? અને એ પછી તમે શું કરી શક્યા? આટલા બધા મોટા ઉદ્યોગો લાવીને પણ તમારો એક્સપોર્ટમાં શેર તો 1.7% છે, વિશ્વ વેપારમાં આપણો ફાળો 1.7% છે, અને એમાં પણ 50% તો કોમોડિટીઝ આપણે એક્સપોર્ટ કરીએ છીએ. ક્યારેક ડુંગળી બહાર મોકલી લઈએ, ક્યારેક ડુંગળી અટકાવી દઈએ, અને ક્યારેક ખાંડ બહાર મોકલીએ, અને ક્યારેક ખાંડ અટકાવી દઈએ ને. એટલે એમાં પણ આપણે જે બહાર મોકલીએ છીએ એનાથી કોઈ આપણો પર્પઝ સર થતું હોય. ઇનફેક્ટ સમ ઓફ ધ કેસીસ, જે મેં પહેલાં કહ્યું તેમ, આપણે ઔદ્યોગિક મેન્યુફેક્ચર ગુડ્સ એક્સપોર્ટ નથી કરતા, પાણી એક્સપોર્ટ કરીએ છીએ. અને પાણી એક્સપોર્ટ કરો છો એનો અર્થ એ થાય કે જે માણસને એનિમિયા છે, એનિમિક છે, એ રક્તદાન કરે છે, એ પ્રકારની પરિસ્થિતિઓ આપણે નિર્માણ કરી છે. એટલે ગાંધીજીના એ સિદ્ધાંતને આપણે જો સ્વીકારીએ કે પરિસ્થિતિ પ્રમાણે બદલાવ, અને પરિસ્થિતિ પ્રમાણે બદલાઈને છેવાડામાં છેવાડાના માણસને કઈ રીતે લાભ થાય તે પ્રકારનું આયોજન કરવું, તે ગાંધીયન ફિલોસોફી ઓફ ડેવલપમેન્ટ છે. ગાંધીયન ફિલોસોફી ઓફ એની કાઇન્ડ, એની થોટ એ રિજિડ ક્યારેય નહોતી. ગાંધીજી મૌન હતો, છતાં પણ કોઈનું અવસાન થયું ત્યારે એના દીકરાને સાંત્વના આપવા પહોંચી ગયા હતા, અને એ દિવસે મૌન તોડ્યું તેમણે. એટલે ગાંધીજીના નામે આપણે જે રિજિડિટીને પ્રોત્સાહન આપીએ છીએ, એણે જે ગાંધીના ફિલોસોફીને જેટલું નુકસાન કર્યું છે
એટલું બીજા કશાએ નથી કર્યું. કે ગાંધીયન ફિલોસોફી એટલે આ જ થાય, ખાદી જ પહેરાય, આમ થાય તેમ થાય, એવું ગાંધીજી, આજે કદાચ ગાંધીજી હયાત હોત તો શું એમણે આ કર્યું હોત, એ આપણે આપણી જાતને પ્રશ્ન પૂછીએ તો ઘણીવાર જવાબ એ હકારાત્મક નથી આવતો. અને એટલે ગાંધી વિચાર પ્રસ્તુત છે, પ્રસ્તુત રહેશે, અને જેમ સમય વીતતો જશે વધુ ને વધુ પ્રસ્તુત બનશે એવું એક કરતાં વધારે મહાનુભાવોએ કહ્યું છે. પણ એ ગાંધી વિચાર પ્રસ્તુત હોય તે સ્વીકારવાનો છે આપણે. જેને અપ્રસ્તુત છે એને પેલા ક્રિયાકર્મ તરીકે કે કર્મકાંડ તરીકે સ્વીકારી અને એને વધારે અપ્રસ્તુત આપણે બનાવવાની જરૂર નથી. તો ગાંધી વિચાર પ્રસ્તુત કેમ નથી? ગાંધી વિચાર આજે પ્રસ્તુત છે. આજે પણ તમે વિવાદ નહીં, લવાદની નીતિ અનુસરો તો કોઈ પણ ક્ષેત્રમાં પ્રસ્તુત છે. આજે પણ અહિંસાની આપણે વાત કરીએ છીએ, કોઈ પણ ક્ષેત્રમાં પ્રસ્તુત છે. આજે પણ શ્રમ પ્રચુર ઉદ્યોગોની વાત કરીએ છીએ, કોઈ પણ ક્ષેત્રમાં પ્રસ્તુત છે. આજે યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થની વાત કરીએ છીએ, કોઈ પણ ક્ષેત્રમાં પ્રસ્તુત છે. તો એને સાથે લઈને આપણે ઔદ્યોગિક વિકાસની વાત કરીએ તો એ પ્રસ્તુત નથી એમ નહીં કહી શકાય. પણ સાથે એ પણ સ્વીકારવું પડશે કે આજે 60% કરતાં વધારે જીડીપી સર્વિસ સેક્ટરમાંથી આવે છે. જીડીપીનું આખું કળેવર બદલાયું છે. ત્યારે તમે એને મશીનરી સાથે જોડીને જ થયેલો વિકાસને જ ઔદ્યોગિક વિકાસ ગણશો તો એ નહીં ચાલે. એ રીતે નોકરીઓનું કળેવર બદલાયું છે. પહેલાં એવું હતું કે સરકારની બધી સંસ્થાઓ એક્સપાન્ડ થતી હતી એટલે તમે ભણી રહો એટલે સરકારી નોકરી મળતી હતી. આજે સર્વિસ સેક્ટર એક્સપાન્ડ થાય છે, તમે ભણી રહો એટલે તમને સર્વિસ સેક્ટરમાં તમને ઓપોર્ચ્યુનિટી મળે અને મળી શકે. તો આખી રામલાલભાઈ તો શિક્ષણ ક્ષેત્રે એક્સપેરિમેન્ટલ સંશોધનના હિમાયતી હતા. તો આપણે એવું શિક્ષણ કેમ નથી આપતા? આમ કહીએ છીએ સા વિદ્યા યા વિમુક્તે, અને બીજી બાજુ શિક્ષિત બેરોજગાર એવો શબ્દ પ્રયોગ કરીએ છીએ. કાં તો માણસ ભણ્યો નથી, શિક્ષિત માણસ હોય તો બેરોજગાર કઈ રીતે હોઈ શકે? તો આપણે એવું શિક્ષણ કેમ નથી આપતા કે 10મા ધોરણ પછી બધાને કોલેજમાં જવું જરૂરી ના હોય, 10મા ધોરણ સુધીમાં એક સ્કિલ શીખે. સારું શબ્દ જેની આગળ લાગે છે એ બધી જ સ્કિલ શોર્ટ સપ્લાયમાં છે. તમે કોઈ પણ બેનને પૂછો કે કેવો છે તમારો, ઘરકામ કરે છે, રામો કેવો છે, નોકર કેવો, ઠીક ચાલે છે, પણ સારો આજકાલ સારા માણસો નથી મળતા. સારો શબ્દ લાગ્યો શોર્ટ સપ્લાયમાં જાય છે. આપણે સારા પેદા કરવાનું છોડી દીધું છે. સારો ડ્રાઈવર, સારો મિકેનિક, સારો નોકર, આ જ્યાં સુધી આપણે નહીં કરીએ ત્યાં સુધી નોકરીનો પ્રશ્ન રહેવાનો અને બેરોજગારી આપણો મોટો પ્રશ્ન બનવાનો છે. કારણ કે બેરોજગારીમાંથી અસંતોષ અને અસંતોષમાંથી પછી આ બધી ભાંગફોડવાદી નક્સલાઇટ પ્રવૃત્તિઓ આ પરિસ્થિતિ તરફ જશે. તો શિક્ષણ પહેલો બદલાવ માગે છે. એમ આપણે કહીએ કે નોલેજ ઇઝ પાવર, અને વન હુ હેઝ અર્લીએસ્ટ એક્સેસ ટુ ધ નોલેજ શેલ બી ધ મોસ્ટ પાવરફુલ. અને બીજી બાજુ પહેલી 150 યુનિવર્સિટીમાં ભારતની એક પણ યુનિવર્સિટી ના હોય તો આ વિરોધાભાસ કેમ ચાલે? તમારે શિક્ષણ નીતિમાં અથવા તો શિક્ષણ પદ્ધતિમાં ધરમૂળ પરિવર્તન લાવવા જોઈએ. પણ એને આપણે વેપાર બનાવ્યો છે. એક ત્રીજો ક્લાસ ઊભો થઈ રહ્યો છે. એક સરકારી સ્કૂલોમાં ભણતો વર્ગ જે બક્ષીપંચ ને મહદઅંશે ગરીબ વર્ગમાંથી આવે છે, એક મધ્યમ અને ઉચ્ચ મધ્યમ વર્ગના છોકરા જે ખાનગી પ્રમાણમાં સારી સ્કૂલમાં ભણે છે, ફી સારી ભરે છે, અને ત્રીજો એ સુપર રિચ ક્લાસ કે જે અહીં ભણે છે અને પછી હાર્વર્ડ કે સ્ટેનફર્ડ કે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ કે એવી જગ્યાએ ભણે. એટલે એજ્યુકેશન ઇઝ ક્રિએટિંગ. આપણે વર્ગવાદ, વર્ગભેદ નાબૂદ કરવો છે. એના બદલે આપણે આ શિક્ષણની આજની પદ્ધતિ છે એમાં વર્ગભેદ ઊભો કરીએ છીએ. કે આજે ગ્રેજ્યુએટ ઇન્જિનિયર હોય અને એ તલાટીની નોકરી માટે અરજી કરે તો એ શિક્ષણ સંસ્થાના માટે પણ લાંછનરૂપ છે અને જ્યાં ભણ્યો તેના માટે પણ લાંછનરૂપ છે. તો આ વાત આપણે પાયામાંથી વિચારવાની છોડી દીધી છે. જે વિચાર આપણે સ્વદેશી શિક્ષણની જરૂર હતી ત્યારે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ. 1952માં રામલાલભાઈ લેક્ચરર તરીકે જોડાયા અને પછી આજીવન એક યા બીજી રીતે છેક ચાન્સેલર અને પછી પરમનન્ટ મેમ્બર ઓફ ધી ગવર્નિંગ બોડી સુધી જોડાયેલા રહ્યા. તો એ શિક્ષણ સંસ્થા આજે કઈ દિશામાં જઈ રહી છે?
કેન યુ સે દેટ વી આર એબલ ટુ મેન્ટેન ઇટ્સ ફેબ્રિક એઝ અ ગાંધીયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ લર્નિંગ? ધ આન્સર ઇઝ નો. આપણે ગાંધીયન મૂલ્યોને બાજુ પર મૂકીને ચાલવા માંગીએ છીએ. તો ગવર્નરને શું કામ છે અહીંયા આવીને? અહીંયા ગવર્નરને આ ગુજરાત વિદ્યાપીઠમાં શું કરવાનું છે? એને જે કરવાનું છે તે કરતા નથી, નહીં કરવાના કામો કરે છે. શિક્ષણ મંત્રી જે માણસ રહી ચૂક્યો હોય એ માણસ અહીંયા નાઇધર ચાન્સેલર નોર ધ વાઇસ ચાન્સેલર, વચ્ચેના ક્ષેત્રમાં એ અહીં આવે તો કાં તો એ શિક્ષણ મંત્રી તરીકે કંઈક ગરબડવાળું કામ હતું, કાં તો હવે કંઈક ગરબડવાળું કામ છે. એટલે આપણે જાતે કરીને ગાંધીયન જે મૂલ્યો છે એ મૂલ્યોને આપણે સ્વીકારીને ચાલીએ છીએ કે અત્યારના જમાનામાં એમ કે બધું ગાંધીજી કહેતા તેવું નથી. કોણ કહે છે ના થાય, બધું જ થાય. ગાંધીજીએ ક્યારેય એવું નથી કહ્યું કે આ જ કરો તો જ રિજિડિટી પ્રમાણે તમે ગાંધીયન છો, એવું નથી કહ્યું. એમણે તો 11 મહાવ્રત આપ્યા છે કે સત્ય અહિંસા ચોરી ન કરવી વણજોઈતું ન સંગરવું બ્રહ્મચર્યને જાતે મહેનત કોઈ અડે ન અભળાવવું અભય સ્વદેશી સ્વાર્થ ત્યાગને સર્વધર્મ સરખા ગણવા એ 11 મહાવ્રત સમજી નમ્ર પરિંદ્રણ આચરવા. આમાંનું એક પણ તમે આચરો છો તો તમે ગાંધીવાદને જીવતો રાખી રહ્યા છો. આમાંનું એક પણ જ્યાં ના આચરણ થતું હોય એવી ગાંધીયન સંસ્થાને ગાંધીયન સંસ્થા કહેવડાવવાનો અધિકાર નથી. ગોડસેએ ગાંધીને એક વખત માર્યા, પણ આ લોકો ગાંધીને રોજ મારે છે. એટલે ઔદ્યોગિક વિકાસ એને ઔદ્યોગિક વિકાસ તરીકે ના જોઈએ આપણે. ઔદ્યોગિક વિકાસ એ આર્થિક ઉપાર્જનનું એક સાધન છે અને એક જમાનામાં ગુજરાત માટે જરૂરી હતું, કારણ કે આપણી પાસે કૃષિ વિકસી નહોતી, સિંચાઈની યોજનાઓ નહોતી. એકમાત્ર 1956માં કાકરાપાર વિયર થયું સિવાય કોઈ મોટો બંધ નહોતો આપણી પાસે. ત્યારે ઔદ્યોગિક વિકાસ જરૂરી હતો. આજે જે કરવું જોઈએ તે ઔદ્યોગિક વિકાસની સાથે કૃષિ વિકાસનું કામ કરવું જોઈએ, જે થતું નથી. પ્રવીણભાઈ પણ નર્મદા નિગમના ચેરમેન રહી ચૂક્યા છે. આપણને 9 મિલિયન એકર ફીર પાણી મળ્યું છે, માંથી 8 મિલિયન એકર ફીર પાણી કૃષિ માટે છે. રાજસ્થાનને 1.5 મિલિયન એકર ફીર પાણી મળ્યું છે. 1.5 મિલિયન એકર ફીર પાણી મળ્યું છે એમાંથી એ લોકોએ કાયદો કર્યો કે ભાઈ નર્મદાનું પાણી લેવું તો ફરજિયાત તમારે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ નાખવી જ પડે. હવે 1.5 મિલિયન એકર ફીટમાંથી 2.5 લાખ એકરને એ લોકો સિંચાઈ આપે છે. આપણે 8 મિલિયન એકર ફીટ પાણી લઈને બેઠા છીએ, હજુ 6 લાખ 7 લાખ એકરમાં રમીએ છીએ, ને એ પણ આંકડા ફર્સ્ટ ફિગર્સ છે. બે ઉનાળો પાક ને શિયાળો પાક લેતા હોય બે વખત નર્મદાના પાણી આપતા જમીનને ડબલ ગણી લેવાની. એટલે જ્યાં સુધી આપણે નૈતિકતાને સ્વીકારતા નથી અને માત્ર ને માત્ર આંકડાઓ આપણને અનુકૂળ આવે તે પ્રમાણેના બનાવીને જીવીએ છીએ તો આ જ થવાનું છે. ગાંધીનો પાત, ગાંધીયન ફિલોસોફી, ગાંધીયન થોટ એટલે ઉદ્યોગ કરો છો તમે તો કામદારનું હિત માલિક જુએ અને માલિકનું અને મૂડીનું હિત કામદાર જુએ, એ ગાંધીયન ફિલોસોફી છે. ગાંધીયન ફિલોસોફી એ નથી કે કામદારનું જે થવું હોય તે થાય, એનું શોષણ થવું હોય તો ભલે થાય, પણ માલિક માલે તો જાર થાય. માલિક ગઈકાલ સુધી કોઈના સ્કૂટર પર પિલિયન રાઇડર તરીકે ફરતો હોય અને આજે દુનિયાના ધનિકોમાં એમનું નામ આવી જાય હોય, એ આ જાદુ કોઈ ગાંધીયન ફિલોસોફીમાં નથી. એટલે એ ઔદ્યોગિક વિકાસને આપણે અસ્પૃશ્ય બનાવી દીધો છે. એક જમાનામાં આ બધા લોકો મહાજન કહેવાતા અને એવું કહેવાતું કે મહાજન ગતાસ પંથા, જે રસ્તે મહાજન જાય છે તે રસ્તો છે. આજે કેટલા ઉદ્યોગપતિઓ એમ કહી શકે એમ છે કે મહાજન છે. ગાંધીનો વિકાસ એ મહાજનનો વિકાસ હોઈ શકે, ગાંધીનો વિકાસ એ એક્સપ્લોઇટેશનનો વિકાસ ન હોઈ શકે. ગાંધીનો વિકાસ બેલેન્સ શીટથી ન મપાય, ગાંધીનો વિકાસ એ હ્યુમન ડેવલપમેન્ટથી મપાય. ગાંધીનો વિકાસ એ કોઈ દુનિયામાં તમે શું એક્સપોર્ટ કર્યું નથી ન મપાય, હેપીનેસ ઇન્ડેક્સથી મપાય. તો આ પરિસ્થિતિમાં આપણે જવું હોય તો ઔદ્યોગિક વિકાસને માત્ર દરેક વસ્તુ ગાંધીયન ફિલોસોફી સાથે જોડી. ફર્સ્ટ થિંગ યુ હેવ ટુ ડુ ઇઝ કનેક્ટ અવર લાઈફ વિથ ગાંધીયન ફિલોસોફી.
ઔદ્યોગિક વિકાસ તો એક હથિયાર છે. હથિયાર તો એક માઇક્રોબ્લેડ હોય તો એક સર્જનના હાથમાં આવશે તો એ ઓપરેશન કરશે, કોઈનો જીવ બચાવશે, અને કોઈ ખિસ્સા કાતરના હાથમાં આવશે તો એ કોઈનું ગજવું હળવું કરશે. એમાં માઇક્રોબ્લેડ બ્લેડનો વાંક નથી, વાંક છે કોના હાથમાં છે તેનો. એટલે ગાંધીયન ફિલોસોફીનો ઉપયોગ કરીને પણ એક્સપ્લોઇટેશન થાય છે એવું નથી થતું. એટલે ગાંધી છે માટે એક્સપ્લોઇટેશન નહીં થાય. તો અત્યારે તો લોકો એનાથી ઊંધું કરે છે. ગાંધીના નામે કેટલાય તરી ગયા, તમારું નામ ચાલે છે, અમારું કામ ચાલે છે. એટલે એ એ પરિસ્થિતિમાં તમે વિકાસ કરો છો તો ગાંધીયન વિકાસ નથી. પછી ભલે તમે એને ગમે તે નામ આપીને, ગમે તે મોડેલ આપીને ગાંધીના નામ સાથે જોડવા માગતા હો, ઇટ ઇઝ નોટ. અને ઔદ્યોગિક વિકાસ જે માત્ર મૂડી કેન્દ્રિત છે, જે માત્ર મૂડીપતિઓના વિકાસ માટેની જ ઔદ્યોગિક પ્રવૃત્તિ છે, જેને સમાજ સાથે કંઈ લેવા દેવા નથી. આજે સાબરમતી નદી જ્યાં બાપુ એક જમાનામાં લોટી પાણી લેતા હતા અને કવિતા છે કે ભાઈ નદી કંઈ મારા એકલાની થોડી છે ભાઈ, એમાં પશુ પંખી સૌતણો ભાગ, મારી જરૂરત કરતાં જરા પણ વધુ લઉં તો હું બનું પ્રભુ તરો ગોરેગાર. એ ગાંધીની સાબરમતી નદી પહેલી વાર તો એમાં નર્મદાનું પાણી વહે છે, અત્યારે એના કરતાં ભરેલું છે. એ જે જે કામ માટે નર્મદાનું પાણી છે એમાં આ જોગવાઈ જ નથી, આ રીતે નદીઓ ભરવાની અને પછી એમાં ક્રુઝ ચલાવવાની. ધીસ ઇઝ નોટ ડેવલપમેન્ટ, ધીસ ઇઝ ડેવલપમેન્ટ ફોર ધી સિલેક્ટેડ ફ્યુ. એટલે તમે તમારા નેચરલ રિસોર્સીસ છે એને એક્સપ્લોઇટ કરો છો. કોઈ ફિલોસોફરે કહ્યું છે કે યુ હેવ નોટ ઇનહેરિટેડ ધીસ અર્થ, વોટ યુ આર બોરોઈંગ ઇઝ ફ્રોમ ધી માઉથ્સ ઓફ ધ ફ્યુચર જનરેશન. તો આ વિકાસ એ વિકાસ નથી, આ રાક્ષસી વિકાસ છે, શ્રી વિકાસ નથી. ગાંધી વિકાસની જે ફિલોસોફી છે તે સૌના માટે, સૌને પોતાના ખપ પૂરતું મળી રહે. કસ્તુરબા પછી સાત કે એમાં કોઈકે ડોનેશનના પૈસા આપ્યા હોય એમાંથી 7 રૂપિયાના કેળા લે તો બાપુ ના ચલાવી, અને પછી લખે ખરા પાછા ઘરમાં ચોર એમ કરીને પણ લખે. એ ગાંધી હતા. તો એ ગાંધી બનવું હોય તો આ ગાંધીને આત્મસાત કર્યા વગર ગાંધી ફિલોસોફી પર આધારિત ઉદ્યોગ કઈ રીતે હોય શકે? અને ખાદી માત્ર આપણે કન્સેશન ભાવે મળતી હોય ત્યારે ખરીદવાની, અથવા તો નેતાઓ એનો તહેવાર બનાવે ખાદી ખરીદવાનો. એ જે ખાદી પહેરે છે જે કેટલાક નેતાઓ, એ ખાદી તો આપણે આપણે હાથથી આમ ટચ કરીએ તો આપણને એટલા બધા પૈસા આપવા પડે કે ખબર નહીં પડે કેટલા બધા પૈસા. એટલે આ આ આ જે આપણામાં જે જે પેસી ગયું છે બેવડા ધોરણો, આપણે બેવડા ધોરણો સાથે જીવતી પ્રજા છીએ. સ્વીકારવું નથી આપણે કે આ અમારા ધોરણો બેવડા છે, એવું નથી સ્વીકારવું. વી લીવ અ ડુપ્લિકેટ લાઈફ. ગાંધી જયંતિ દરમિયાન જ ખાદી ખરીદવાની એવું કંઈ એવું કોઈ નિયમ કઈ જગ્યાએથી લાવ્યા તમે? પૈદાળે જવાનું, ફોટા આવે ટેલિવિઝન પર આવે બધે, દરેક વસ્તુને આપણે ઇવેન્ટ બનાવી દેવાનું, ગાંધીને ઇવેન્ટ બનાવી દેવાનું, જે અત્યારે ગાંધી આશ્રમનું બની રહ્યું છે, બાપુને બોક્સમાં પૂર્યા છે કંઈક. એટલે જે ગાંધીજીને કોઈ બ્રિટિશરો નહીં કરી શક્યા એ આપણે કરી રહ્યા છીએ અત્યારે. તમે ગાંધી આશ્રમમાં જે રીતે ગાંધીજીને એક કંઈ હમણાં કંઈ નુકસાન નહીં થાય એટલે મૂક્યા છે, પણ બોક્સમાં પૂર્યા હતા વચ્ચે, હું કહેતો એ બ્રિટિશરો નહીં કરી શક્યા ગાંધીજી, એને જેલમાં નહીં રાખી શક્યા, આપણે બોક્સમાં ગાંધીજીને પૂરી શક્યા. એટલે આ જો તમારું વિચારસરણી હોય તો ફરગેટ અબાઉટ ઇટ. તમે ભારતમાં છો, ભારતીય છો, બધું ઘણું સારું, એ એક્સિડન્ટ છે, પણ તમે ગાંધી વિચારધારાના વાહક ન બની શકો. અને ગાંધી વિચારધારાના વાહક બનવું હોય તો સર્વત્ર સુખીના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે વદરાણી પશ્યંતો વાકશ્યંત માપ્યા, એ જીવન મંત્ર તમારે સ્વીકારવો પડે. ગાંધીજી કોઈ પણ જ્ઞાનના વિરોધી નહોતા, એમણે ક્યારેય કોઈ જ્ઞાનનો વિરોધ નથી કર્યો. ગાંધી આજે હોત તો કંઈ મોટા ઉદ્યોગોનો વિરોધ નહીં કરતા હોત, પણ ચોક્કસ અમુક મર્યાદાઓ દોરાઈ હોત. પણ એ પછી એમના જે વારસદારો આવ્યા એમણે ધીરે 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 એમને અનુકૂળ આવે તે રીતની નીતિઓ બદલી,
લાયસન્સિંગની પોલિસી એવી કરી નાખી કે ગમે તે હવે લઘુ ઉદ્યોગ. અહીં ગાંધીનો સિદ્ધાંત લગાડવો કે મને સમજાવો તમે. પ્રવીણભાઈ ને અમે લગભગ સમકાલીન છીએ. સરકારમાં પ્રવીણભાઈ પણ ઉદ્યોગ ખાતામાં હતા, ઉપ ઉદ્યોગ ખાતામાં. પહેલાં લઘુ ઉદ્યોગની વ્યાખ્યા મશીનરીમાં કેટલું રોકાણ છે એના પરથી નક્કી થતી હતી. એ સાચી વ્યાખ્યા હતી, કારણ કે 15 લાખ, પહેલાં 7.5 લાખ હતું, પછી 15 લાખ થયું, પછી 25 લાખ સુધી. 25 લાખ સુધી મશીનરીમાં રોકાણ હોય તો એ લઘુ ઉદ્યોગ કહેવાય. પ્રગતિશીલ સરકારે 200 કરોડના ટર્નઓવર હોય એટલે લઘુ ઉદ્યોગ કહેવાય. 200 કરોડનું ટર્નઓવર કોનું હોય? એટલે આપણે નીતિઓ જે બનાવીએ છીએ એ નીતિઓ જ એવી બનાવીએ છીએ કે જેમાં ગાંધી વિચાર આધારિત કોઈ પ્રવૃત્તિ કરવી હોય તો પછી એમાં USP હોય એવી પ્રવૃત્તિ તમે કોઈ કરી શકો, હેન્ડીક્રાફ્ટની કે એવી કંઈ. તે પણ કોઈ પાછો છત્રછાયા તમારા ઉપર ધરવાવાળો હોય, કાં તો સરકાર હોય કે કાં તો કોઈ મોટા ઉદ્યોગપતિ હોય, બાકી નહીં કરી શકો. બાકી અત્યારની નીતિઓ છે, નીતિઓ જ એવી છે કે તમે જે બીજ વવાયા જેમાંથી નિરમા પેદા થયું, જેમાંથી રિલાયન્સ પેદા થયું, જેમાંથી ટોરેન્ટ પેદા થયું, જેમાંથી રસના પેદા થયું, જેમાંથી પારસ ફાર્માસ્યુટિકલ્સ પેદા થયું, એ આજે નહીં થઈ શકે. આજે યુનાઇટેડ ફાર્માસ્યુટિકલ્સ, યુનાઇટેડ UPPL એ મલ્ટીનેશનલ કંપની, 17 દેશમાં એની ફેક્ટરી છે. વેન આઈ જોઈન GIDC, એ રજુ શ્રોફ જાતે ચદીપેરી અને પ્લાન્ટમાં કામ કરતા હતા. ઇટ વોઝ સ્મોલ સ્કેલ યુનિટ. આપણે એ વાવવાનું જ, BRN વાવવાનું જ બંધ કરી દીધું છે. હવે તમે BRN વાવો નહીં, જે છે એ BRN કાં તો મરી જશે, જે થઈ રહ્યું છે અત્યારે. અત્યારે મોટાભાગના સ્મોલ સ્કેલ યુનિટ્સ બંધ થઈ રહ્યા છે. બંધ એટલા માટે થઈ રહ્યા છે કે સરકારની દાનત એમને રિવાઈવ કરવાની નથી. તમે કોન્ટ્રાક્ટ લાયસન્સિંગ કેમ નથી કરવા દેતા? મારી પાસે મશીન છે, મારી પાસે બિલ્ડિંગ છે, તમારે બનાવવું છે કશું તો ફાર્માસ્યુટિકલમાં જે રીતે તમે કોન્ટ્રાક્ટ લાયસન્સિંગ પરમિટ કરો છો બધામાં કરો તો ઓટોમેટિકલી વધારા પૈસાના રોકાણ વગર આ બધા એકમો જીવિત થઈ જશે. પણ બેઝિકલી ગાંધીને આપણે વેચવા નીકળ્યા છીએ, વેચવા નથી નીકળ્યા. આપણે ગાંધીને વેચવા નીકળ્યા છીએ અને ગાંધીના નામે જ્યાં સુધી ફાયદો લઈ શકાય ત્યાં સુધી લેવાનો. આપણે તો એવું કહીશું કે નવી પાર્લામેન્ટ એ પણ ગાંધીનું મોડેલ છે, હોઈ શકે, પણ વાસ્તવિકતામાં છે કે નહીં. અને એના માટે આપણે બધા જવાબદાર છીએ. હું કોઈ એક ચોક્કસ વ્યક્તિને કે વ્યવસ્થાને દોષ દેવા માનતો નથી. આપણે બોલવાનું બંધ કર્યું છે. મારું શું, મારે શું, અને ત્યાં સુધી આ જે સ્વાશ્રયની વાત છે એ સ્વાશ્રયની વાત શક્ય નહીં બને. ખેતીમાં પરિસ્થિતિ એવી આવી રહી છે કે ખેતી વાયેબલ જ નહીં રહે ગમે તેને MSP આપો. આજે 1 એકરથી ઓછો એવરેજ ખેતરની સાઇઝ છે. હવે ભાઈએ ભાગ પડશે એટલે 1/2 એકર થઈ જશે અને એમાં 2 કાપલા હશે. 55% જમીન ખેતીની એ શેઢા નાળિયા પાળા એના નીચે છે. અને એમ છતાંય આપણો ખેડૂત આપણને 350 મિલિયન ટન ફૂડ ગ્રેન પેદા કરી આપે છે. એ જો ન કરે તો શું થાય? અથવા તમારે માની લો કે 20 મિલિયન ટન કે 30 મિલિયન ટન આયાત કરવાનું હોય તો શું થાય? લોકલ સોલ્યુશન્સની વાત કરીએ આપણે. તમારી પાસે બંદરો ઉપર કદાચ કોઈ મોટા ઉદ્યોગપતિ હોય તો ઉતારી આપશે 2-4 બંદરો, પછી એને લઈ કઈ રીતે જશો? તમારી પાસે છેવાડાના વિસ્તારો સુધી લઈ જવા માટેની પરિવહન વ્યવસ્થા જ નથી. રોડ અને રેલ બંને જેમ પેક છે. તો જ્યારે બેંગોલ ફેમાઇન થયો ત્યારે એવું નહોતું કે દેશમાં અનાજ નહોતું, અનાજ તો હતું, પણ એ અનાજને જ્યાં જરૂરત હતી ત્યાં લઈ જવા માટેની પરિવહન વ્યવસ્થા નહોતી. આજે આપણે એવડા મોટા જોખમ તરફ આગળ વધી રહ્યા છીએ અને એ બહુ દૂર નથી. અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ એ ખેડૂત આજે એટલા માટે માગે છે કે એને પોસાતી નથી. પછી તો ઘઉં એને 20,000 રૂપિયે 20 કિલો થશે તો કંઈ પોસાશે.
500 વારનો પ્લોટ હશે એમાં ઘઉં અવાજ શું થાય, કયા ભાવે પડે? એટલે આપણે આખી જે નીતિઓ છે એને આપણા દેશના સંદર્ભમાં પુનઃ વિચારણા કરવાની જરૂર છે. એને પુનઃ વિચારણા કરતી વખતે પછી ગાંધી વિચારને કેન્દ્ર સ્થાને મૂકવાની જરૂર છે. એ વગર આ દેશનો ઉદ્ધાર નથી. તમે વૈશ્વિકરણના ભાગ ભલે બનો, પણ વૈશ્વિકરણ એવું ના હોય કે તું કર મારી આંખમાં આંગળી દે, હું કરું તારા મોઢામાં આંગળી, એટલે આંખે જાય ને આંગળીએ જાય. આમ ચીન સાથે લડવાનું અને આમ આપણું ટ્રેડ ડેફિસિટ $100 બિલિયન કરતાં વધારે છે. ચીનના માલ સામાનનો બહિષ્કાર કરવાની આપણે વાત કરીએ છીએ અને $4 બિલિયનનું એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ ચાઇના પાસેથી આપણે આયાત કરીએ છીએ. જો એ બંધ કરી દે 6 મહિનામાં આપણા ત્યાં એન્ટીબાયોટિક્સ અને વિટામિન્સ મળતા બંધ થઈ જાય. એવા કેટલાય કેટલીય પ્રોડક્ટ્સ આપણે જે કરવાનું છે તે પણ નથી કરતા. લાલબહાદુર શાસ્ત્રીજીએ એક વખતે અપીલ કરી હતી કે એક ટંકનું ખાણું છોડી દો અથવા ભાત ના ખાઓ, અને લોકોએ પ્રતિસાદ આપ્યો હતો. પણ એ લાલબહાદુર શાસ્ત્રી છે ક્યાં અત્યારે? આપણે પહેલાં 5.5 કિલો તેલ ખાતા હતા માથાદી, આજે 20 કિલો તેલ ખાઈએ છીએ માથાદી દર વર્ષે. તો આ 5.5 કિલોમાંથી 20 કિલોનું પાછું 10 કિલો ના લાવી શકીએ? 80,000 કરોડ રૂપિયાનું વર્ષે આપણે તેલ આયાત કરીએ છીએ, તો એ આયાતને આપણે બંધ ના કરી શકીએ? કરી શકીએ આપણા હાથમાં, પણ તૈયાર કોણ છે આપણામાંથી? આપણે નિર્બંધ અથવા સ્વચ્છંદની આઝાદીના વારસદાર છીએ. આપણે બધું જ જોઈએ છે, બધું જ સરકાર કરશે, અને એટલે લોકશાહીની વ્યાખ્યા આપણે બદલી નાખી છે. નાની પાલખીવાળાએ ક્યાંક સાચું કહ્યું છે કે વી ટુડે આર લાઈક એ ડોન્કી લેડન વિથ ધ ગોલ્ડન બાર્સ. ધી ડોન્કી ડઝન્ટ નો ધી વર્થ એન્ડ વેલ્યુ ઓફ ગોલ્ડ, નોનધલેસ ઇટ ફીલ્સ ધ લોડ ઓફ ઇટ. ડેમોગ્રાફી ડિવિડન્ડ આપણે નથી લઈ શકતા, પણ ડેમોગ્રાફી ડિઝાસ્ટર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તો ગાંધીયન ફિલોસોફી વાયબલ નથી, એવું છે જ નહીં. ઇટ ઇઝ વાયબલ, અને તમારે એ વખત છૂટકો પણ નથી. પણ આર વી વિલિંગ ટુ એક્સેપ્ટ ધીસ એન્ડ ડુ સમથિંગ એઝ અ નેશન? જેટલું આપણે આયાત ક્રૂડ ઓઇલ કરીએ છીએ એટલું ખાવાનું તેલ આયાત કરીએ છીએ. તો આ વસ્તુ પણ આપણને કોઈક કહેશે તો આપણે ઘટાડીશું, અને એ કરીને શું કરીએ છીએ? કોલેસ્ટ્રોલ વધારીએ છીએ, બાયપાસ માટેનો આપણે કેસ આપણી જાતને ઊભો કરીએ છીએ. સો ઇટ ઇઝ નોટ ઇન્ડસ્ટ્રી એન્ડ ગાંધીયન ફિલોસોફી. એની ઇન્ડસ્ટ્રી કેન વર્ક ઓન ગાંધીયન ફિલોસોફી, પ્રોવાઇડેડ ઇટ સબડિવાઇડ્સ ઇટ સેલ્ફ ઇન ટુ 3 કમ્પાર્ટમેન્ટ્સ: કેપિટલ, ઓર્ડર એન્ડ ધ મેનેજમેન્ટ એન્ડ ધ લેબર. અને આ ત્રણેયનું સરખા ભાગે હિત જળવાઈ રહે, માલિકને મૂડીનું પણ યોગ્ય વળતર મળવું જોઈએ, જે સુપરવાઇઝર્સ છે જે લોકો સુપરવિઝન કરે છે, મેનેજર્સ છે એમનું યોગ્ય વળતર મળવું જોઈએ, અને જે લેબર છે એને એનું યોગ્ય વળતર મળવું જોઈએ. તો કેમ ના થાય? ગમે તે ઉદ્યોગ ગાંધીયન ફિલોસોફી પર થઈ શકે, પણ આજના આપણા કાયદા, એ કાયદાઓ અને જે રીતે એનું અમલીકરણ થાય છે તે અમલીકરણ એ થવા દેશે ખરું? હમણાંનો તાજેતરનો એક દાખલો આપો, સુરતમાં પોલીસ કમિશનર બદલાયા પ્રાણભાઈ, તો સાદા ડ્રેસમાં એ ટ્રાફિક ચેકિંગ માટે ઊભા હતા. તો બાકીના બધા તો કડક હોય, તો એક સ્કૂટરવાળાને પકડે તો કે ભાઈ જવા દેને, રોજ તો પતાવે છે, તો આજે શું છે? સાહેબ ઊભા છે. તો એની પાસે જો કે ભાઈ પટાવને ધંધાના સમયે આખા માથાકૂટ કરે. એટલે આપણે આ પટાવને વાળી ફિલોસોફી છે ને, એ આપણને એટલી બધી માફક આવી ગઈ છે કે આપણે વી આર સોલ ટુ ઇટ. એટલે આ પરિસ્થિતિમાં ન થાય એવું નથી. દિવેટર સાહેબ, ગાંધી એન થોટ કેન બી એપ્લાઇડ ઇફેક્ટિવલી ટુ એની ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ, પ્રોવાઇડેડ યુ આર ઓનેસ્ટ અબાઉટ યોર સેલ્ફ. I think, Mandaven, I am coming to an end of that. That's very important. Yes. The last thing which you said. Yes.
બિલકુલ. સો આઈ થિંક આઈ વિલ સ્ટોપ હિયર એન્ડ એક વસ્તુ મારે એમને પૂછવી હતી ગાંધીયન તરફ તપાસમાં, જે નાના કન્ટ્રીઝ, આઈ એમ નોટ ટોકિંગ ઓફ ઇન્ડિયા, સ્મોલ કન્ટ્રીઝ, એ લોકોની અમુક ફિલોસોફી હોય જ્યારે આપણે કમ્પેર કરીએ ઇન્ડિયામાં આ રીતનો સ્કેલ ઓફ ઓપરેશન, અનઇમ્પ્લોયમેન્ટ, ઇન્ડસ્ટ્રી વગેરે વગેરે, પણ ઘણા કન્ટ્રીઝમાં આવી રીતે યુઆર ફંક્શનિંગ, આ રીતે ફંક્શનિંગ થાય છે, એમાં પ્રોફિટેબિલિટી થાય છે. હવે એમાં ગાંધીયન પ્રિન્સિપલ્સ ઇનડિરેક્ટલી આવી જાય છે એવું માનું છું, આપણે ભલે માનીએ નહીં કે એવી જાતની સિચ્યુએશન આપણે ત્યાં થઈ શકે કે કેમ. સાહેબ, આપણે જ્યારે આ વાત કરીએ ને ત્યારે દાખલા તરીકે સ્વીડનનો દાખલો લઈએ તો સ્વીડનનો કુલ વિસ્તાર ગુજરાત કરતાં 4 ગણો છે અને વસ્તી મુંબઈ કરતાં ઓછી છે. 80% જમીન ઉપર જંગલો છે. તો એ દેશ લો તમે કે મસ્કાત ઓમાન લો કે જ્યાં 6.5 લાખની વસ્તી છે અને અફાટ રિસોર્સિસ છે, એ લોકો કરી શકે છે. આપણા ત્યાં શિક્ષણ અને વસ્તી આ બે બંને વસ્તુ આપણને ગળામાં ઘંટીના પડિયાની જેમ બંધાયેલા છે. તેટલા માટે ડાયરેક્ટલી કોઈ મોડેલ આપણા ઉપર નહીં લાગે, આપણે આપણું જ મોડેલ ડેવલપ કરવું પડશે. આપણા જેવું મોડેલ જે થાય છે કરો એમ બરાબર. આપણા જેવું મોડેલ સાહેબ થાય કઈ રીતે, જ્યાં વસ્તી આપણા જેવી જેટલી નથી, શિક્ષણ વધારે છે, પર કેપિટા ઇન્કમ આપણી બાંગ્લાદેશ કરતાં ઓછી છે. માથા દીઠાવો. ખૂબ ખૂબ સવાલ એટલે હવે આપણો છે અને આપણે ઓન અપ કરીએ, આપણે એની જવાબદારી લઈએ તો મને લાગે છે કે આમાં આગળ કંઈક સોલ્યુશન્સ તરફ આપણે જઈ શકીએ. જયનારાયણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આટલા વિસ્તારથી અને આટલી સુંદર રીતે જવાબ કરવાનો છે. સમયમાં આપણે આગળ વધી ગયા છીએ એટલે હું લેડી સાહેબને વિનંતી કરું કે આજે 18 એપ્રિલે શ્રી રામલાલભાઈ પરીખના 98મા જન્મદિવસે આજે સ્મૃતિ વ્યાખ્યાન યોજ્યું, એમાં ડૉક્ટર જયનારાયણભાઈને અને મને આમંત્રણ આપ્યું એ માટે આભાર. આદરણીય પરીક્ષિતલાલભાઈ વેદાંતથી માંડીને અનેક વિષયો ઉપર આ ઉંમરે ચિંતન કરે છે એટલું જ નહીં, પરંતુ મહિના પહેલાં ડૉક્ટર કરણસિંહ સાહેબને બોલાવીને પણ 2-3 દિવસનો એમણે કાર્યક્રમ યોજ્યો. આ એમની જે જ્ઞાન માટેની ચિંતા છે અને વેદાંત સોસાયટીની સ્થાપના કરીને અનેક વિદ્વાનો સાથે પરામર્શ કરીને એ કામગીરી કરી રહ્યા છે. જે રીતે જયનારાયણભાઈએ કહ્યું એમ 1978થી મારો પરિચય, એટલે હવે તો 45 વર્ષ કરતાં વધારેનો પરિચય છે. ખૂબ જ જેને આપણે કહીએ ગતિશીલ અને પ્રગતિશીલ. ઇન્ડેક્સ બીની સ્થાપના પણ એ વર્ષે થઈ અને એકંદરે GIDC ઇન્ડેક્સ બીમાં 20 વર્ષ કામ કરીને એવો રાજકારણમાં ગયા, એને પણ આજે ખાસો સમય થયો. ખૂબ અભ્યાસપૂર્ણ રીતે અને નિખાલસ રીતે સાચું બોલવાની જે એમની આદત છે એ એમણે યથાતથા જાળવી રાખી છે અને એને કારણે લોકો એને ધ્યાનથી સાંભળે છે. અને વર્ષો સુધી એમણે સરકારના પ્રવક્તા તરીકે કામ કર્યું ત્યારે પણ એમણે કોઈ જેને ફેક બનાવટી વાત કહીએ એવી વાત તેમણે કરી નહોતી. મંદાબેનને અભિનંદન એટલા માટે કે પિતાશ્રીની સ્મૃતિમાં એક ધારું એટલું સારું કામ કરવું અને એમણે સ્થાપેલા ભારતીય સમુદાય શિક્ષણ સંઘ
નું પણ સંચાલન સારી રીતે કરવું. વિદ્યાપીઠમાં હતા અને છોડ્યું એમણે, પરંતુ એકંદરે આપણે એમ કહી શકાય કે રામલાલભાઈને આપણે યાદ કરીએ ત્યારે એક જેને કહેવાય સમર્પિત ગાંધીયન શિક્ષક, અને સાથે સાથે એક એવી પેઢી હતી કે જેમણે ગાંધીજીના આદર્શો પ્રમાણે જીવવા માટે ખૂબ કોશિશ કરી, ખૂબ સમર્પણ કર્યું, બીજી વસ્તુનો વિચાર ન કર્યો. સૌરાષ્ટ્ર સત્તાત્મક સમિતિના પ્રમુખ સ્વર્ગસ્થ દેવેન્દ્રભાઈ ખાદી માટે એટલા બધા પ્રતિબદ્ધ હતા, પરંતુ જે રીતે જયનારાયણભાઈએ વાત કર્યું કે ટેકનોલોજી બદલાય અને જે તકલીફો પડી પછી એ પણ મનથી થાક્યા કે આપણે મૂળ વાતને વળગી રહીએ છીએ તો એ તો ચાલવાનું જ નથી. એ જે વાત છે એની જો આપણે પહેલું કરીએ તો, મારી અંગત રીતે કહું તો મારા પિતાશ્રી 1930થી 1995માં એમનું અવસાન થયું ત્યાં સુધી એ ચુસ્ત રીતે ગાંધી ચિંધ્યા માર્ગે જીવ્યા, અને એને 75 વર્ષ પૂરા થયા ત્યારે અમરેલી રાજુલામાં ઉજવણી પ્રસંગે કોઈ પત્રકારે એને પ્રશ્ન પૂછ્યો કે તમે એટલા વર્ષથી આ ગાંધીયન તરીકે જીવો છો તો ગાંધીજીનો મૂળ સંદેશ કેટલો? તો એમણે તળપદી ભાષામાં જવાબ આપ્યો કે ગાંધીજીની એક જ વાત માનવાની, જાગતે જીવે જીવો, વિચાર કરીને જીવો. કોઈ કામ કરવું કે નહીં એને મનુભાઈ પંચોળીનો જાણીતો કિસ્સો છે. એ 3 દિવસ વર્ધા હર્યા, એ પૂછતા હતા બાપુને કે બાપુ તમે કેમ કામ કરો, કેમ નિર્ણય કરો? એ કે મનુભાઈ મારી સાથે 24 કલાક રહો. પછી ગાંધીજી એને પૂછ્યું મનુભાઈ હું કેમ નક્કી કરું છું? તો મનુભાઈએ કીધું કે તમારી પાસે જે વિચાર આવે એનું તમે 30 સેકન્ડમાં મૂલ્યાંકન કરી, તમને યોગ્ય લાગે તો એના અમલમાં મૂકો છો અને અયોગ્ય લાગે તો એને છોડી મૂકો છો, અને સતત કાર્યરત રહો છો. અને કોઈ ચીજમાં આગળ પાછળ શું થયું આમ થશે એવો બધા વિચાર કરીને ભૂતકાળ અને ભવિષ્ય વચ્ચે ફંગોળાતા ન રહેતા વર્તમાનમાં જીવો છો. આ જે વાત છે એ ખૂબ મહત્ત્વની છે. હવે આપણે જ્યારે ગાંધીજીની વાત કરીએ ત્યારે જો હિન્દ સ્વરાજની વાત કરીએ કે નવજીવનના અંકોની કે હરિજનના અંકોની કંઈ પણ આપણે વાત કરીએ તો ગાંધીજી એ લઘુત્તમ જરૂરિયાત મુજબ જીવવામાં દૃઢ શ્રદ્ધા રાખતા. એને કારણે આજના જે વિકાસની વ્યાખ્યા છે એ પછી ઔદ્યોગિક હોય કે સામાન્ય વિકાસ હોય એને અને ગાંધીયન વિચારને મેળ ન પડે, કારણ કે ગાંધીજી માટે યંત્રનો ઉપયોગ ખપ પૂરતો કરવો અને ઉત્પાદન પણ લઘુત્તમ જરૂરિયાત પ્રમાણે કરવું, એ સિવાય જે મોટું મૂડીરોકાણ હોય તો એ ટ્રસ્ટ તરીકે કરવું, એની માલિકી ન હોય પણ જેમ ટ્રસ્ટી ટ્રસ્ટનો વહીવટ કરે પરંતુ એ માલિક ન હોય, એનો માલિક તો એના લાભાર્થી અને ભવિષ્યની પેઢી હોય, એ રીતે કામ કરવું એમ કહ્યું. આના કારણમાં મુખ્યત્વે જે માસ પ્રોડક્શન ફોર માસિસ કેપિટલિઝમનો સિદ્ધાંત છે કે વ્યાપક ઉત્પાદન અનેક લોકો માટે કરો, એટલે આપણને બધી વસ્તુઓ આપણે ભાગ્યે આમાં કોઈ હવે રિફિલ ભરાવીએ છીએ, યુઝ એન્ડ થ્રો આપણે ઉપભોગ કરીએ છીએ, અને એ ઉપભોગમાં ક્યાંય સંયમ કે વિવેકનું નામ હોતું નથી. એટલા માટે કોરોના પછી આપણને લાગતું હતું કે લોકો પ્રવાસ કરતા ડરશે, પણ 5 ગણો આપણો પ્રવાસનનો ટ્રાફિક વધી ગયો. આપણને સૌને ઉપભોગ કરવો ગમે છે, જે વાત જયનારાયણભાઈ સાચી કરી. તો ગાંધીજીના કામમાં આપણે જ્યારે કહીએ ત્યારે મુખ્ય પ્રશ્ન એ આવે કે એમના ઉપર રસ્કિન, થોરો અને ટોલ્સ્ટોયની જે અસર છે એને કારણે જે ઔદ્યોગિક ક્રાંતિનો પ્રવાહ છે જેની ચરમસીમાએ કે એના કરતાં પણ કદાચ હજી ચરમસીમા આવે આપણે જીવીએ છીએ જે યુગમાં, એના કરતાં બિલકુલ 180 ડિગ્રી વિરુદ્ધમાં જે વાત આ લોકોએ કરી એ વાત આપણે કોઈ સહેલાઈથી સ્વીકારીએ નહીં. ગાંધીયન પિતાશ્રી અને પરિવાર, એટલે મેં જોયું કે એમની આખી વિચારવાની પ્રક્રિયા જ અલગ હોય.
કે ચાર જોડી કપડાં સિવાય પાંચમી જોડી કપડાંની શું જરૂર, એને એ વસ્તુ મગજમાં જ ના આવે કે જરૂર નથી તો એ વસ્તુ શું કરવા લેવાની, શું કરવા વાપરવાની, એ જે ભાવના છે એ એના પાયામાં રહેલી છે. અને સાથે સાથે આપણે ત્યાં ગુજરાતના ઔદ્યોગિક વિકાસની વાત કરીએ એટલે રણછોડલાલજીની મિલથી ચાલુ કરીએ અને મોટામાં મોટી રિફાઇનરી સુધી આપણે આખી જો વાત સમજીએ તો જયનારાયણભાઈ બહુ મહત્ત્વની વાત કરી. મનુભાઈ શાહ કોઠારી રૂપમાં મેનેજર હતા અને એ જમાનામાં અમેરિકાથી MBA થઈને આવેલા, એનું નામ તો હવે લગભગ વિસ્મૃતિ જેવું છે, પરંતુ ગુજરાતમાંથી વ્યાપાર અને ઉદ્યોગ પ્રધાન તરીકે આજે પણ દિલ્હીમાં એમનું એક આગવું નામ છે. એવા મનુભાઈ શાહ સરદારને મદ્રાસમાં ત્યારે મળ્યા અને થોડા દિવસ પછી કોઠારીને ફોન કર્યો કે મારે મનુભાઈની જરૂર છે સૌરાષ્ટ્રના વહીવટમાં, એટલે એમને તમે છૂટા કરીને મોકલી આપો. એ રાજકોટ ટ્રેનમાં આવ્યા, એને એમ કે અહીંયા મને કંઈક સચિવ કે સલાહકાર કે કંઈ નીમશે. પછી એમને ઢેબરભાઈ પાસે મળવા લઈ ગયા તો ઢેબરભાઈએ કીધું ક્યારે સોગંદ વિધિ રાખીએ, એટલે કે છે નહીં તો કે તમારે નાણામંત્રી થવું એમ સરદારે સૂચવ્યું છે. આ સરદારની માણસને ઓળખવાની કુને અને ભક્તિનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ 1945ના યુદ્ધ પછી યુરોપે રિહેબિલિટેશન થવા માટે જે સ્ટ્રેટજી અપનાવી હતી એ વ્યૂહરચનાની શરૂઆત કરનાર મનુભાઈ શાહ અને ભક્તિનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એ એની પહેલી વહેલી એસ્ટેટ, એ વાત આજે આપણે લગભગ વિસરી ગયા છીએ પરંતુ એ હકીકત છે. હવે 1902માં અમદાવાદમાં પહેલું ઔદ્યોગિક પ્રદર્શન થયું અને એના ઉદ્ઘાટન માટે વડોદરાથી સર સયાજી રાઉત ગાયકવાડ ત્રીજા પધારેલા. એમણે પ્રવચન આપેલું છે, 11-12 પાનાનું છે, વર્ષો પહેલાં વડોદરાની અરવિંદો સોસાયટીએ મને એ આપેલું, મળે તો હું ક્યાંક એને સર્ક્યુલેટે કરવાની ઈચ્છા ધરાવું. એ પ્રવચન સયાજી રાવે કર્યું પરંતુ એ તૈયાર કરનાર હતા શ્રી અરવિંદો, અને આજે મને ખાતરી છે કે જો એ પ્રવચન આપ સૌ વાંચો, આ પ્રબુદ્ધ શ્રોતા ગણમાં જે કોઈ વાંચે, તો ઔદ્યોગિક વિકાસ કેવો હોવો જોઈએ, ગાંધીયન લાઈન ઉપર હોવો જોઈએ કે એના કેટલા જોખમ છે, એ અરવિંદોએ ત્યારે વિચારીને લખી આપેલા અને સયાજી રાવે એને ટેકો આપતા એ ભાષણ વાંચેલું. આજે એને 121 વર્ષ થયા પણ એની જે રિલેવન્સ પ્રસ્તુતતા છે એ એવી ને એવી રહેલી છે. એ આપણા માટે એક ઉપયોગી વસ્તુ છે કે ગુજરાતમાં રહીને શ્રી અરવિંદોએ જે ઔદ્યોગ અંગેના વિચારો કર્યા એની ગાંધીજીના વિચારો થોડો તફાવત હોય, જે તફાવત જયનારાયણભાઈએ કહ્યું કે ટેકનોલોજી ડઝ નોટ રિસ્પેક્ટ એની વાત, એક નયા દોર કરીને જૂનું પિક્ચર હતું જેમાં ઘોડાગાડીવાળો જીપવાળા કરતાં આગળ નીકળી જાય છે, જીપ જોવા મળે છે, ઘોડાગાડી જોવા મળતી નથી. ટેકનોલોજી એનો પ્રભાવ મૂકે છે, મૂકે છે ને મૂકે છે, ન હોત તો આજે 8 બિલિયનની વસ્તીમાં 7 લાખ મોબાઈલ ઉપયોગમાં ન હોત, 7 બિલિયન અબજ મોબાઈલ. તો આ ટેકનોલોજી છે એનાથી આપણે બચી શકતા નથી. ત્યારે ઔદ્યોગિક વિકાસ અંગેનો જો આપણો ઇતિહાસ જોઈએ તો હું બહુ ટૂંકમાં કહું તો 1948માં આઝાદ થયા ત્યારે આ બાબતમાં કોઈ સ્પષ્ટતા નહોતી. 1956માં જવાહરલાલ નહેરુએ જે નીતિ ઘડીને માલ નોબિસને એનો યશ આપવામાં આવે છે, એ સ્ટેટિશિયન હતા કે સાધનોની કમી છે અને એને કયા સેક્ટરમાં રોકવા એ સરકાર નક્કી કરશે, એટલે એને રાજાજીએ તો ત્યારે પણ ટીકા કરેલી કે આ લાયસન્સ કોટા પરમિટ રાજથી આ દેશના સંસ્કારનું ધનોત્પનોત નીકળી જશે. એમને મેં જાતે મુંબઈમાં હું ભણતો ત્યારે આ વસ્તુ બોલતા સાંભળ્યા કે લાયસન્સ કોટા પરમિટ રાજ તો સામે મારો વાંધો છે પણ એને કારણે જે કરપ્શન અને હશે આપણા બધા સંસ્કાર બદલાઈ જશે, જે બહુ ટૂંકમાં એમણે કહ્યું કે મારું શું અને મારે શું. એ વાત રાજાજીએ આ 1955 પછી સતત એમણે આ જીવન કરી અને સ્વતંત્ર પાર્ટી એટલા માટે એમણે સ્થાપેલી. 1956ની આ પોલિસી હતી, એમાં 1990માં આ શરૂ થયું એ પહેલાં 1-2 મીટિંગ લાયસન્સની મારે જવાનું થયું,
એક કંપનીએ વોશિંગ મશીન માટે પરવાનગી માગેલી. એનો દાવો એવો હતો કે ભાઈ બહેનોને ઘરકામમાં સરળતા પડે, ખૂટી મજૂરી ન કરવી પડે, તો એ રદ કરવામાં આવી. કારણ કે કહે કે આ તો લક્ઝરી છે, અમેરિકાવાળાને પરવડે, આમાં પાવર વપરાય. અને આમાં એમ કે જે આ મજૂર ઘરના કામ કરે છે, જે સારા આરામાં નથી મળતા, એ સારા હોય તોય એમ કે બેરોજગારી વધે. હવે આજે આપણે એ વસ્તુનો વિચાર નથી કરી શકતા, કારણ કે 30-35 વર્ષમાં આપણા સૌનું માનસ પરિવર્તન થયું છે કે આપણે શરીર શ્રમને બદલે યંત્રનો ઉપયોગ કરવો એ આપણે બિલકુલ સ્વાભાવિક માનીએ છીએ. એટલે એ એક મોટો તફાવત ગાંધીયન વિચારણામાંને આમાં ચાલે. 1956ની એ નીતિ હેઠળ બેન્કોનું નેશનલાઇઝેશન થયું, જે રીતે કહ્યું IPCL, રિફાઇનરી, સ્ટીલના કારખાના, કમાન્ડિંગ હાઈટ ઓફ ઇકોનોમી, અર્થતંત્ર ઉપર પ્રભુત્વ જમાવતા એકમો જ્યારે સરકારે હાથમાં લીધા ત્યારે આપણી પરિસ્થિતિ 1990માં દીવાદાર અને દેવાળિયા જેવી થઈ ગઈ. પછી મનમોહનસિંહ અને નરસિંહ રાવે 1990ની પોલિસી જાહેર કરી, જેમાં જયદાભાઈ કહ્યું એમ બારીની આખો દરવાજો જ ખોલી નાખ, કે જેને જે કરવું હોય તે કરે. પણ શરૂઆતમાં શું લખ્યું કે શ્રી જવાહરલાલ નહેરુએ શરૂ કરેલ સમાજવાદી પ્રક્રિયા આગળ લઈ જવા માટે અમે આ નીતિ જાહેર કરીએ છીએ. એટલે આવું જે ભાઈએ કહ્યું એમ કે એક પ્રકારનો દંભ સાથે થયું, પણ જે થયું તે થયું, અને એના અનેકવિધ લાભો આજે આપણી જે કંઈ નેક્સ્ટ પેઢી છે એ સહજ રીતે માણે છે. અને આપણે પણ એમ માનીએ કે આપણી આવી કલ્પના નહોતી કે ભાઈ અમદાવાદમાં એટલી બધી મોટરો હશે, કે આવું બધું આપણા મગજમાં નહોતું, એ આપણે નિહાળીએ છીએ. આ ઉદારીકરણ અને વૈશ્વિકરણ જે છે એના કારણે સમગ્ર વિશ્વમાં જે પરિસ્થિતિ સર્જાય છે, એ કાર્બન ફૂટપ્રિન્ટની હોય, ગ્લોબલ વોર્મિંગની હોય, ઋતુચક્રના પરિવર્તનની હોય, પ્રદૂષણની હોય, દરિયામાં લગભગ 1 અબજ ટનથી વધારે તો કચરો તરતો હોય, આ બધી જે પરિસ્થિતિ છે એમાં ઔદ્યોગિક વિકાસને ગાંધી વિચાર જોડે જોડ્યા વિના છૂટકો નથી, વિકલ્પ નથી. ઔદ્યોગ ગુજરાતનો છે તો આજે આપણને નવાઈ લાગે કે રસાયણ અને પેટ્રો રસાયણમાં આપણે અગ્રણી છીએ, પરંતુ આ બંને ઇન્ડસ્ટ્રી દ્વારા આજે સાબરમતીમાંથી જે કોઈ આ પાણી છોડતું હોય એને એક જ સજા કરવી જોઈએ કે પાણી એને પીવડાવવું જોઈએ, બાકી કોઈ સજા કામ નહીં. આ જે પાણી આજે બેફામ, આપ તમે જુઓ કેટલા વર્ષ થાય, એક ગોરધનભાઈ પટેલ કરીને નવા ગામના હતા, બહુ લડ્યા, થાકી ગયા બિચારા, કે અને વાપીમાં તો 32 ગામોમાં પાણી જે કાઢ્યું એમાં બધા ભાત ભાતના રંગ અને રસાયણ આવ્યા. સુપ્રીમ કોર્ટ સુધી મેટર ગઈ અને વકીલો તો આર્ગ્યુ કરે, એણે દલીલ કરી કે આવા તો કુદરતી તત્વો છે. પછી ખબર પડી કે આ કેમિકલ કુદરતમાં હોતા નથી, માણસના બનાવેલા છે, અને બધે આપણે પાઇપલાઇનથી પાણી આપવું પડ્યું. એટલે આજે કરેક્ટિવ પ્રોસિજર છે એમાં વધારે વિગત ન જોતા 4 વસ્તુ મારે પહેલાં કહેવી છે કે આપણે જેને ઇન્ફોર્મેશન ટેકનોલોજી કહેતા હતા, જેને આપણે ડિજિટલ ઇન્ડિયા કહીએ, એને કારણે મિનિએચરાઇઝેશન થાય છે. આજે બધું આમાં આવી ગયું, એટલે ડાયરામાં કોઈ કલાકાર કહેતો હતો કે હજી 2 વસ્તુ મોબાઈલમાં નથી આવી, ઓવન અને વોશિંગ મશીન નથી આવ્યા, એ દાખલ થઈ જાય. મિનિએચરાઇઝેશન કેટલું થયું કે એક જ સાધનમાં આપણને અનેક હજારો પ્રકારના કામ કરવાની સુગમતા મળે. એટલે એમાં એક આશા એવી છે કે ઓછા મૂડીરોકાણે અનેક કામો, ઉત્પાદનના કામો પણ થઈ શકે છે, એ દિવસ દૂર નથી. એ એક પહેલો મુદ્દો છે. બીજો એ મુદ્દો જો જોઈએ તો ગાંધીજી પોસ્ટકાર્ડનો ઉપયોગ કરતા હતા, ઘણા પોસ્ટકાર્ડ વાપરતા હતા. આજે આપણે બધા વોટ્સઅપમાં લાગ્યા છીએ. કોમ્યુનિકેશનની વાત એક જ છે, એની પદ્ધતિ બદલાઈ છે, અને એ પદ્ધતિ ભલે એના કંઈ જાહેરાતના ને એ બધા આવકના પ્રશ્ન છે, પણ એને આપણે અલગ ગણીએ છીએ. ભાઈએ એગ્રીકલ્ચરની વાત કરી. ગુજરાતમાં 2001-2 માં
9,000 કરોડમાંથી 2-3 વર્ષમાં 40,000 કરોડની આવક થઈ. કેમ કે જળસંચય યોજના, જેમાં ચેક ડેમો બન્યા, ખેત તલાવડીઓ બની, નર્મદાનું પાણી મળ્યું, એને કારણે એક ઉત્પાદનમાં મોટો વધારો થયો. અને બીટી કોટન આવ્યું કે જે એક જમાનામાં ગુજરાતમાં 55% વિસ્તારમાં વાવવામાં આવતું હતું. અને જે ભાઈએ એની નકલ કરેલી એનો આખો લાંબો ઇતિહાસ છે, એમાં અત્યારે હું ન જાઉં. પરંતુ એગ્રીકલ્ચરમાં પણ આજે જે ટેકનોલોજી આવે છે, ધારો કે ગીર સોમનાથ જિલ્લો છે, તો ત્યાં 50% કરતાં વધારે વિસ્તાર ફળાવ ઝાડ નીચે છે. અમે ને જયનારાયણભાઈ એક વખત ગયા હતા તો કોડીનારમાં જ નીકળ્યા, તો જયનારાયણભાઈ ધ્યાન ગયું મને કે પ્રવીણભાઈ, અહીંયા તો પહેલાં ઉજ્જળ જેવું હતું, આ બધા શેડ્સ ઓફ ગ્રીન કેમ જોઉં છું? પછી ત્યાં જે વોટર સપ્લાયનું કામ કર્યું અંબુજાનું, એ જોયું અને ખ્યાલ આવ્યો કે આપણા માટે એટલા પાણીએ તો ગુજરાતને હરિયાળું બનાવવાની પૂરતી શક્યતા છે. એની ટેકનોલોજી અથવા તો એની જે પદ્ધતિ છે એ આપણી પાસે ઉપલબ્ધ છે. મેન્યુફેક્ચરિંગમાં ચિંતા જે વ્યક્ત કરી એ બિલકુલ સાચી છે, કારણ કે વ્યાખ્યા જ બદલાઈ ગઈ. પરંતુ આજે બ્રાસપાટ હોય કે ઘડિયાળ હોય કે સિરામિક હોય, મોટા પાયે કરે છે, પરંતુ બધા લેબર ઇન્ટેન્સિવ છે. ઇવન હીરા લેબર ઇન્ટેન્સિવ છે. ગુજરાતના આપણે જો 10 મહત્ત્વના ઔદ્યોગિક સેક્ટર જોઈએ તો એમાં 6 સેક્ટર ઇન્ક્લુડિંગ ટેક્સટાઇલ એ પ્રમાણમાં લેબર ઇન્ટેન્સિવ છે. પેટ્રોકેમિકલને એની વાત આપણે જવા દઈએ, પણ મૂડીરોકાણના પ્રમાણમાં છે અને એમાંના ઘણા ભેગા થઈને અનેક વસ્તુ પૂરી પાડે છે. એ હકીકત છે કે અહીંયા જે કંઈ ઓટોમોબિલનો વિકાસ થયો એની એન્સિલરીઝ પણ ખૂબ મોટે પાયે આપણે ત્યાં વિકસી છે. અને ચોથું એ કે સ્ટાર્ટઅપ અને યુનિકોર્ન. ઘણા યંગ માણસોને મારે મળવાનું થાય છે, વાત કરીએ. એક ભાઈ ક્યાંક લગ્નમાં પહેલાં રિસેપ્શન પછી મને ભોજન માટે કંપની આપતા હતા. યંગ માણસ મેં પૂછ્યું શું કરે, તો કે સ્ટાર્ટઅપ છે. મેં કીધું શેનું, તો કે વજન ઉંચકીને મૂકવાનું, પહેલું રોબોટ બનાવું છું. મેં કીધું કેટલા વજનનો, તો કે 1 ટન ઉંચકી છે અને એ મેગ્નેટથી ને એ કરવું અને સ્ટેબલ અને આખું કરે. અને એણે 1.5 વર્ષ પછી એ કામ કરી પણ બતાવ્યું. સ્ટાર્ટઅપ અને યુનિકોર્ન છે એ આપણા માટે એક નવી આશા છે. જગદારા ભાઈએ જે દૂષણો છે, જે દંભ છે, જે ખોટું થઈ રહ્યું છે એની પ્રત્યે બરાબર ધ્યાન આપણું દોર્યું. પરંતુ આપણે 5 વસ્તુ જો કરીએ ઔદ્યોગિક વિકાસમાં તો આપણે ગાંધી વિચારધારામાં તો નહીં પણ એની નજીક જરૂર જઈ શકીએ. પહેલું કે ઔદ્યોગિક વિકાસને એની જોડે સંબંધ નથી, પરંતુ અનેક રીતે એ ઔદ્યોગિક વિકાસને બળવત્તર બનાવી શકે એમ છે. જો આપણે શિક્ષણ અને સ્કિલ ફોર્મેશન, કૌશલ્ય નિર્માણ સરકારે નિઃશુલ્ક કરવું જ જોઈએ. આ બાબતમાં કોઈ ચર્ચાને અવકાશ નથી. શિક્ષણને ધંધો બનાવીને આપણે આપણી ભાવિ પેઢીને એક અસંતુલિત સમાજમાં ધકેલી રહ્યા છીએ, એમાં કોઈ વિવાદ નથી. સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગ કરવા હોય અને જો માઇક્રો ફાઇનાન્સ કંપનીમાં જાઓ તો કોઈ ભાઈ હતા માલેગાંવવાળા, એના રિપોર્ટ પ્રમાણે આજે 26% વ્યાજ લોકો ભરે છે. હમણાં વળી થોડી યોજનાઓ વિશ્વકર્માને આવી, પરંતુ હું કુટીર ઉદ્યોગમાં હતો ત્યારે DIR ડિફરન્શિયલ રેટ ઓફ ઇન્ટરેસ્ટ એમાં 4% વ્યાજ મળતું હતું. અને આજે હું તમને મારી આ ઉંમરે યાદદાસ્ત સાથે ભાઈએ કહ્યું આ 200 નામ લખાવું અને એની એક ટૂંકી વાર્તા કહું કે અહીંયા એક મોટો પ્રેસ છે અદ્યતન, એકાદવાર એણે કંઈક કામ કર્યું, યંગ માણસ, નામ મુદ્રેશ પુરોહિત, મને જોવા લઈ ગયો. મેં કીધું ભાઈ આમાં શું જોવાનું, તો કે ના આમ કાર્ડ બધા છપાઈ જાય, ફોટા, એડલબર્ગનું મશીન બધું બતાવ્યું. એના પિતાશ્રી હતા, બહાર નીકળ્યા ત્યારે મેં જોયું કે એક નાનો ટેકરો કરેલો અને એના ઉપર જૂનું ટ્રેડલ મશીન હતું. તો પછી મેં કીધું આ તમે ભંગારનો સારો ઉપયોગ કર્યો છે. મને કહી કે તમને મારી યાદ કરાવવું પડે, મને પાછા ઓફિસમાં લઈ ગયા. એ ભાઈએ મારી ઉલટ તપાસ ચાલુ કરી, તમે કુટીર ઉદ્યોગમાં આ તારીખે હતા, અનુભાઈ શેઠને ઓળખતા હતા, જનસત્તામાં પ્રોફાઇલ આવતી હતી, એમ કરતાં કરતાં એણે કીધું અને કહી કે હું શિક્ષક હતો, મને આ નોટબુક છાપવાનો બહુ રસ. નોટબુક જોઉં મને એમ થાય કે હું છાપું. તો એ કે મેં તમારી પાસે આવી તમે મને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલ્યો
એ કે 25,000 લોન લીધી અને આ ટ્રેડલ મશીનના સારા પ્રતાપે આ મારી ભાવિ પેઢી અમદાવાદનો એક સારામાં સારો પ્રેસ ધરાવે છે. આવા 200 કિસ્સા હું આજે પણ યાદ કરીને લખી શકું એ હકીકત છે. એટલે એને આપણે પૂરતી અને સસ્તા ભાવે લોન આપીએ તો ગુજરાતના એન્ટરપ્રિનોરશિપમાં આપણે આજે પણ 100-100% વિશ્વાસ રાખી શકીએ. એમણે જે બીજમાંથી વટવૃક્ષ કર્યા અને બીજ વાવવા જોઈએ એ આજે સ્ટાર્ટઅપના નામે થોડુંક થઈ રહ્યું છે અને આપણે આશા રાખીએ કે એ વધારે થાય. બીજી એમણે જે વાત કરી અમુક જગ્યાએ વિશાળ ઉત્પાદન કેન્દ્રો, આપણે ત્યાં ભાત ભાતની મૂર્તિઓ ચાઇનાથી આવે, ચાઇનાને એને કોઈ મૂર્તિને લેવા દેવાનો હતા, એણે ક્યારે અભ્યાસ કર્યો, સર્વે કર્યો, કયા પ્રકારની મૂર્તિ બનાવવી, એ બધું એણે 5 કિલોમીટરના પટ્ટામાં 5 ગામોને જોડીને બનાવ્યું છે. આ જે એણે હબ બનાવ્યું, આપણે ચાઇના પાસેથી એક વસ્તુ શીખી શકીએ નેટવર્કિંગ, દરેક કામ અલગ અલગ કરીને કરે, અને બીજું એ શીખી શકીએ મલ્ટીટાસ્કિંગ. વચ્ચે હું એક સિમેન્ટ કંપનીના ગેસ્ટ હાઉસમાં રોકાયો, સવારે જોયું તો રસ્તા ઉપર એટલા બધા ચીની, અને સૌરાષ્ટ્રમાં મેં કોઈ દાડો આવી કલ્પના નહોતી કરી. પૂછ્યું કેમ, તો એ લોકો ત્યાં એક પાવર પ્લાન્ટ બાંધવા આવ્યા હતા, પરંતુ આ રૂમમાં આપણે જ્યારે સરખું કરવું હોય તો 54 સ્કીલ જોવે, અને એની 5 કે 6 માણસ એ બધા કામ એક સાથે કરે, અને એક દિવસમાં તો આવા રૂમને બાંધી ટાઇલ્સ વાઇલ્સ બધું કરીને નીકળી જાય. આ એફિશિયન્સી જે ચાઇનાએ કરી, એના જે મોટા બ્રિજો બાંધ્યા, એને આપણે અંડર એસ્ટિમેટ કરવાને બદલે એના નેટવર્કિંગ અને મલ્ટીટાસ્કિંગમાંથી આપણે શીખવું જોઈએ. અને જે GST વાત કરી, જો રોટી કપડાં મકાનને લગતી જે જે ચીજો છે એના ઉપર સરકાર જો ટેક્સ ન લે તો પ્રજા જેટલી સુખી થાય એટલી બીજી કોઈ રીતે સુખી ન થાય. અહીંયા એકવાર વજુભાઈએ કરેલું લાઈવ પરફોર્મન્સ ફ્રી કરેલા, અને જે યુનિટની કિંમત પેન્સિલ હોય કે પેન હોય 10 રૂપિયા કરતાં ઓછી હોય, અને આજે તો 50 રૂપિયા કરતાં જેની યુનિટ કિંમત ઓછી હોય એના પરથી GST હટાવો તો તમને નુકસાન બહુ નથી જવાનું, પણ લોકોને મોટી રાહત થવાની છે. આજે જે લોકોને આ પેલું થાય છે એ કેમ ઓછું કરવું એ કરવા માટે છે. વધારે સમય ન લેતા ફરી એક વખત મંદાબેનનો અને રામલાલભાઈ પરીખ સ્મારક વ્યાખ્યાન માથે સંકળાયેલા સૌ કોઈનો આભાર માનું. આપ સૌ પ્રબુદ્ધ લોકો છો, જાણો છો સમય પ્રમાણે આપણે અનુકૂળ થવું પડવાનું, પરંતુ એ અનુકૂળ થવામાં આજે જે વિરોધાભાસ સર્જાયો છે, આજે જે અસંતુલિત વિકાસ થયો છે, આજે જે ગરીબીના પ્રમાણમાં આપણે 2% ઓફિશિયલી માનીએ છીએ, પરંતુ જ્યારે આ આપવાનું આવે છે ત્યારે આપણે 50-60% કરતાં વધારે માણસોને આપવાનું આવે છે રેશન, તો એ દર્શાવે છે કે આપણા આયોજનમાં ઔદ્યોગિક વિકાસ જેટલો જરૂરી છે એટલો જ એને ગાંધીયન વિચારથી નિયમન કરીને પાટા ઉપર રાખવો જરૂરી છે. એટલું કહી અને ફરી એકવાર સૌના આભાર સાથે હું મારું વક્તવ્ય પૂરું. ખૂબ આભાર લાલજી સાહેબ, સમય ઘણો ગયો છે અને આભાર વિગતે ઘણા બધાનો માનવા જેવો છે નામજોગ, પણ મને લાગે છે કે હવે બધાની ધીરજ ખૂટી છે, એટલે અહીંયા હું સૌનો આભાર વ્યક્ત કરું છું સંસ્થાઓ તરફથી, અને આપ સૌ આવ્યા અને દર વર્ષે આવો છો એનાથી જ આ કામ આપણે કરી શકીએ છીએ, એટલે તમારા બધાનું હાજરી એ અમને બળ આપે છે, અને એ વર્ષો વર્ષ તમે આવતા રહેશો અને આ રીતે આપણે નવા નવા વિષયો ઉપર ચર્ચા કરતા રહીશું. આજની જે વાત છે એ 2 વાક્યની અંદર છે, એટલે કહી દઉં તો એટલી છે કે ગાંધી વિચારનો કોઈ વિકલ્પ નથી અને ગાંધી વિચાર બીજું કોઈ લાવી શકવાનું નથી, આપણે સૌએ જે લાવવાનું છે ને આપણા જીવનસારમાં એને આત્મસાત કરવાનું છે. આ સંદેશ સાથે આપણે અહીંયા આ કાર્યક્રમ પૂરો કરીશું. બહાર નીચે અલ્પાહારની વ્યવસ્થા છે, દરેકને લઈને જવા વિનંતી છે, અને રાષ્ટ્રગીત સાથે આપણે આ પૂરું કરીશું. નરેન્દ્રભાઈ.